अस्य श्रीजनमङ्गलाख्यस्य श्रीहरि अष्टोत्तरशतनामस्तोत्रमन्त्रस्य शतानन्दऋषिः अनुष्टुप् छन्दः धर्मनन्दनः श्रीहरिर्देवता दार्मिकैति बीजम् बृहद्व्रतधरैति शक्तिः भक्तिनन्दनैति कीलकम् चतुर्वर्गसिद्ध्यर्थे जपे विनियोगः वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये भीषण जितेन्द्रियोजितार तीव्रवैराग्य आस्तिक योगेश्वरो योगकला प्रवृत्तिरतिधैर्यवान् ज्ञानी परमहंसश्च तीर्थकृत्यर्थिकार्तिक क्षमानिधि सदोन्निध्रो ज्ञाननिष्ठस्तपप्रिय सिद्धेश्वर स्वतन्त्रश्च ब्रह्म विद्या प्रवर्तक पाषण्डोच्छेदनपटो स्वस्वरूपाचलस्थिति प्रशान्तमूर्तिर्निर्दोषो सुरगुर्वादिमोहन अधिकारोऽन्यनयन उद्धवाद्वप्रवर्तक महावृतः साधुशील साधु विप्रप्रपूजक अहिंसयज्ञप्रस्तोता साकार ब्रह्मवर्णन स्वामी नारायण स्वामी कालदोष निवारक सच्चास्त्रव्यसन सद्य समाधि स्थिति कारक कृष्णाचा स्थापन कर कौल विकल तारक प्रकाश रूपो निर्दम्भ सर्वजीव हितावह भक्ति संपोषको वाग्मि चतुर्वर्गफलप्रद निर्मत्सरो भक्तवर्मा बुद्धिदाता पावन
अबोधे रुद्रब्रह्मनाम दर्शकश्चापराजित आसमुद्रात सत्कीर्ति श्रित संस्कृति मोचन उदार सजानंद साध्वी धर्म प्रवर्तक कंदर्प दर्प जलनो वैष्णवक्रतुकारक पंचायतन सन्मानो नैष्ठिक व्रत पोषक प्रगल्भो निस्पृह सत्य प्रतिज्ञो भक्त वत्सल अनोषणो दीर्घदर्शी षडूर्मे विजयाक्षम निरहंकृतिर्द्रोह रुजो सर्वोपकारक नियामकश्चोपशम स्थितिर्विनयवान् गुरु अजातवैरी निर्लोभो महापुरुष आत्मद अखंडिताश मर्यादो व्यास सिद्धांत बोधक मनोनिग्रह युक्तिनो यमदूत विमोचक पूर्ण काम सत्यवादी गुणग्राही गतस्मय सदाचार प्रियतर पुण्यश्रवण कीर्तन सर्वमंगल सद्रूप नाना गुण विशेषित
સ્વામી નારાયણ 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 બોલો સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ના ભજમન સ્વામી નારાયણ હે બોલો સ્વામી નારાયણ ના ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ ના ભજમન સ્વામી નારાયણ હે સ્વામી ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ ના ભજમન સ્વામી નારાયણ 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 નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ ના ભજમન સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ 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 નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ બોલો સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ સ્વામી નારાયણ નામ ભજમન સ્વામી નારાયણ હે સ્વામી નારાયણ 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 નામ
विराजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण नाम भजमान स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी नारायण स्वामी अंतर कपट मेट के अपना अंतर कपट मेट के अपना ले उन को मन दीजे ओ ले उन को मन दीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे भव दुख टाड़े बड़े सब दुष्कृत भव दुख टाड़े बड़े सब दुष्कृत सब विधि कार ब्रह्मानंद करे संत की सोबत ब्रह्मानंद करे संत की सोबत जन्म सुफल करी लीजे ओ जन्म सुफल करी लीजे ओ निश दिन संत समा संत समागम कीजे ओ निश दिन संत समागम कीजे वारम वारी विमल नाम रटे वारम वारी
मुक्तानंद कहे मुक्ति सुगम करी सी
वसंतम निज
बीजाश्रिताना पद उद्धरन्तौ गोप गोपी रविनन्दयन्तौ श्रीराधिका कृष्णमहं नमामि विश्वद्विषन्मन्मथ दर्पहारम् संसारी जीवाश्रयणीय सारम् सदैव सत्पुरुष सौख्यकारम् श्रीराधिका कृष्णमहं नमामि आनन्दितात्मा व्रजवासितोकम् नन्दादि सन्दर्शित दिव्यलोकम् विनाशित स्वाश्रित जीवशोकम् श्रीराधिका कृष्णमहं नमामि निर्विकल्प उत्तम अति निश्चय तव घनश्याम महात्म ज्ञान युत भक्ति तव एकांतिक सुखधाम मोही में तव भक्त पनो कामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार तुमार तव हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक तव दास को विजय समागम मो नाथ निरंतर दर्श तव तव दासन को दास एही मांगु करि विनय हरि सदा राखिए पास हे कृपालो हे भक्त पते भक्त वत्सल सुन बात दया सिंधो स्तवन करे मांगू वस्तु सार सहजानंद महाराज के सब सत्संगी सुजान ताकू होय दृढ़ वर्तनो शिक्षा पत्र प्रमाण सौ पत्री में अति बड़े नियम एकादश जोय ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रोय हिंसा न करनी जंत की परत्री असंग को त्याग मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग विधवा को स्पर्शत नहीं करत न आत्म घात चोरी न करनी काहू की कलंक न कोई कुलगा निंदत नहीं कोई देव को बिन खपतो नहीं खार विमुख जीव के वदन से कथा सुनी नहीं जा यही धर्म के नियम में वर्तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब आस रही एकादश नियम में करी श्री हरि पद प्री प्रेमानंद कहे धाम में जाओ निशंक जग जी विश्वेश छो सकल विश्वतना विधाता त्राता तमे सकल मंगल शांति दाता माटे तमारु करुणा निधि सत्य नाम साष्टांग नाथ तमने करू प्रणाम अज्ञान पाश करुणा करी कापी नाखो नीते प्रभु तव पदे मम वृत्ति राखो भक्तोनुपालन करो प्रभु सर्वयाम साष्टांगनाथ तमने करू प्रणाम श्रीवासुदेव विमलामृत धाम वासम नारायणं नरकतारण नाम धेयम् श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च त्वं भक्तिधर्मतनयं शरणं प्रपद्ये त्वमेव माता च
च पिता त्वमेव त्वमेव बन्धुः च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव निजाश्रितानां सकलार्तिहन्ता सद्धर्मभक्ते रवनं विधाता दाता सुखानां मनसेप्सितानां तनोतु कृष्णो खिल मङ्गलम् नः प्रथम श्री हरि मेरे चरणे मुक्तानंद कहे मोती मुक्तानंद कहे मोती सुगम करी सीधी प्रभु जय सदगुरु स्वामी जय सदगुरु स्वामी प्रभु जय सदगुरु स्वामी स्वामी है सोने की छड़ी ले रूपे की मशाल माथे मोली उन्हें काने कुंडल जरियन के जामा मोतियन की माला करमाशो में रेशमी रुमाला है सोना ना बाजू ने सोना लाकड़ा फूलो ना शोभे हये हार मने यंग यंग सजिया शनगार चितड़ा ना चोर मनड़ा ना मोर रस रूप मूर्ति राजा धीराज श्री घनश्याम महाराज ने धड़ी खम्मा ए माला वाला ने धड़ी खम्मा राम कृष्ण गोविंद जय जय गोविंद राम कृष्ण गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद हरे राम गोविंद जय जय गोविंद नारायण हरे श्रीमन नारायण हरे नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे श्रीमन नारायण हरे कृष्ण देव हरे गोविंद वृंदावन चंद जय राधे गोविंद वृंदा
माधव मुकुंद जय माधव मुकुंद माधव मुकुंद जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद आनंद कंद जय माधव मुकुंद स्वामीनारायण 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 शोभिकर्ण महाकिरीटाग्रमयूरपर्ण श्रीराधिका कृष्णमहं नमामि विधाय पाणिद्वितये न वेणु निजादरे शेखरयातरेणु निनादयन्तं च गतौ करेणु श्रीराधिका कृष्णमहं नमामि शुद्ध हेमोज्ज्वल पीतवस्त्रम् हतारियूथम् च विनापि शस्त्रम् व्यतिकृतानेकसुरद्विडस्त्रम् श्रीराधिका कृष्णमहं नमामि अधर्मतिशार्दित साधुपालम् सधर्म वैरासुरसङ्गकालम् पादिमालं व्रजराजबालं श्रीराधिका कृष्णमहं नमामि गोपी प्रियारं वितरासकेलं राजेश्वरी रञ्जनकृप्रहेलं सन्दोलसत्कुङ्कुमचिह्नचेलं श्रीराधिका कृष्णमहं नमामि वृन्दावने प्रीततया वसन्तम् निजाश्रितानापद उद्धरन्तम् गोपगोपीरभिनन्दयन्तम् श्रीराधिका कृष्णमहं नमामि विश्वद्विषन्मन्मथ दर्पहारम् संसारि जीवाश्रयणीयसारम् सदैव सत्पुरुष सौख्यकारम् श्रीराधिका कृष्णमहं नमामि आनन्दितात्मा व्रजवासितोकम् नन्दादि सन्दर्शित दिव्यलोकम् विनाशित स्वाश्रित जीवशोकम् श्रीराधिका कृष्णमहं नमामि निर्विकल्प उत्तम अति निश्चय तव घन श्याम महात्म ज्ञान युत भक्ति तव एकांतिक सुख धाम मोहि में तव भक्त पनो कामे कोई प्रकार दोष न रहे कोई जात को सुनियो धर्म कुमार तुम्हार तव हरि भक्त को द्रोह कबू नहीं हो एकांतिक तव दास को विजय समागम मो नाथ निरंतर दर्श तव तव दासन को दास एहि मांगु करि विनय हरि सदा राखिए पास हे कृपालो हे भक्त पते भक्त वचल सुन बात दया सिंधो स्तवन करि मांगु वस्तु साथ सहजानंद महाराज के सब सत्संगी सुजान काकू होय दृढ़ वर्तनो शिक्षा पत्री प्रमाण सौ पत्री में अति बड़े नियम एकादश जो ताकि व्यक्ति कहत हूँ सुनिए सब चित प्रो हिंसा न करनी जंत की परत्रिया संग को त्याग मांस न खावत मद्य को पीवत नहीं बड़ भाग विधवा को स्पर्शत नहीं करत न आत्म घात चोरी न करनी काहु की कलंक न कोई कुलगा निंदत नहीं कोई देव को बिन खप तो नहीं खात विमुख जीव के वदन से कथा सुनी नहीं जात यही धर्म के नियम में
वर्तो सब हरिदास भजो श्री सहजानंद पद छोड़ी और सब आस रही एकादश नियम में करी श्री हरि पद प्री प्रेमानंद कहे धाम में जाओ निशंक जग जी सहजानंद स्वामी महाराज नी जय हरि कृष्ण महाराज नी जय धर्म भक्ति वासुदेव नी जय घनश्याम महाराज नी जय लक्ष्मी नारायण देव नी जय नर नारायण देव नी जय राधा रमण देव नी जय गोपीनाथ जी महाराज नी जय मदन मोहन जी महाराज नी जय स्वामी नारायण भगवान नी जय सिद्धेश्वर महादेव नी जय विघ्न विनायक देव नी जय कष्ट भंजन देव नी जय विश्वेश छो सकल विश्वतना विधाता त्राता तमे सकल मंगल शांति दाता माटे तमारु करुणा निधि सत्यनाम साष्टांगनाथ तमने करुहु प्रणाम अज्ञान पाश करुणा करिका पिनाखो नीते प्रभु तव पदे मम वृत्ति राखो भक्तोनुपालन करो प्रभु सर्वयाम साष्टांगनाथ तमने करुहु प्रणाम श्री वासुदेव विमलामृत धाम वासम नारायणं नरकतारण नाम धेयम् श्यामं सितं द्विभुजमेव चतुर्भुजं च त्वं भक्तिधर्मतनयं शरणं प्रपद्ये त्वमेव माता च पिता त्वमेव त्वमेव बन्धुश्च सखा त्वमेव त्वमेव विद्या द्रविणं त्वमेव त्वमेव सर्वं मम देव देव निजाश्रितानां सकलार्तिहन्ता सद्धर्म भक्ते रवनं विदाता दाता सुखानां मनसेप्सितानां तनोतु कृष्णो खिलमङ्गलं नः सहजानन्द स्वामी महाराज की जय
જય સ્વામિનારાયણ. ટટાર બેસી ભગવાનની મૂર્તિનું ધ્યાન કરતા થકા પ્રથમ કીર્તનનું શ્રવણ કરીશું. આંખો બંધ. બાય છુડાવત જાત હો નિર્મલ જાનત મોય, બાય છુડાવત જાત હો નિર્મલ જાનત મોય, હૃદય સે નિકાલુ તો મરદ બખાનુ તો, અરે મરદ બખાનુ તો, અસાર આ સંસારમાં ઈરમતા બધા, સ્વાર્થમાં આ દિવ્ય જીવન મેળવીને તું ગાળજે પરમાર્થમાં, અરે ગાળજે પરમાર્થમાં, સુનેરી મેને નિર્બલ કે બલરામ. આપણે ભગવાનનું એક વખત નામ લઈએ અને ભગવાન કેવી રીતે આપણી રક્ષા કરે છે એનું સુંદર મજાનું કીર્તન સુરદાસજીએ બનાવ્યું છે. કીર્તનમાં દ્રૌપદીજીના હાથીનું ઉદાહરણ પણ આપ્યા છે કે એકવાર ખાલી ભગવાનનો નામના પુકાર થાય તો ભગવાન કેવી રીતે દોડીને આપણી રક્ષા માટે આવી જાય છે. સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ, પીછલી સાખ ભરું સંતન દી, પીછલી સાખ ભરું સંતન દી, આડે સવારે સુનેરી મેને, સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ. જબલ ગગ જબલ આપનો બરત્યો, ને કસરો નહીં કામ, ઓ જબલ ગગ જબલ આપનો બરત્યો, ને કસરો નહીં કામ, નિર્બલ હુંયે બલરામ પુકાર્યો, નિર્બલ હુંયે બલરામ પુકારો, આયે આધે નામ, ઓ આયે આધે નામ, સુનેરી મેને, સુનેરી મેને નિર્બલ કે બલરામ, સુનેરી મેને નિર્બલ કે બલરામ. Thank you.
સુતા નિરબલ ભયતા દિન ગ્રહ લાયે નિજ ધામ ઓ દ્રુપદ સુતા નિરબલ ભયતા દિન ગ્રહ લાયે નિજ ધામ દુશાસન કી પૂજા થકી તભઈ દુશાસન કી પૂજા થકી તભઈ બસન રૂપ ભયે શ્યામ ઓ બસન રૂપ ભયે શ્યામ સુનેરી મેને સુનેરી મેને નિરબલ કે બલરામ સુનેરી મેને નિરબલ કે બલરામ અપબલ તપબલ ઓર બાહુ બલ ચોથા હે બલદામ ઓ અપબલ તપબલ ઓર બાહુ બલ ચોથા હે બલદામ સુર કિશોર કૃપા સે સબબલ સુર કિશોર કૃપા સે સમબલ હારે કો હરિ નામ ઓ હારે કો હરિ નામ સુનેરી મેને સુનેરી મેને નિરબલ કે બલરામ સુનેરી મેને નિરબલ કે બલરામ પિછલી સાથ ભરું પિછલી સાથ ભરું સંત નદી આડેસ મારે કામ આડેસ મારે કામ સુનેરી મેને નિરબલ કે બલરામ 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 નારાયણ ભગવાન સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી નારાયણ સ્વામી હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ નારાયણ સ્વામી સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી સ્વામી નારાયણ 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 હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ હે સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ ઓ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ
ભજો સ્વામિનારાયણ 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 સાથે હે સ્વામિનારાયણ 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 બોલો સ્વામિનારાયણ ભગવાનની હરિ કૃષ્ણ મહારાજની વરણી બે શરમણ દર્શનમ મંદવાસરુચિરાનનાંબુજમ પૂજિતાં સુરનરોત્તમેર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો કૃષ્ણાય નમો નમઃ શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ દિનબંધુ પતિત પાવન ભક્તવત્સલ ભગવાન શ્રી સ્વામિનારાયણ આઝાદીના ઉષાકાળે આધુનિક શિક્ષણથી વંચિત ગામડાઓના લાખો વિદ્યાર્થીઓના જીવનની અંદર પ્રકાશ પાથરવા માટે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટ સંસ્થાનની જેમણે સ્થાપના કરી એવા આપણી સભામાં દિવ્ય રૂપે ઉપસ્થિત પરમ પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ અખંડ કથા શ્રવણ મંત્ર જાપ મંત્ર લેખન દ્વારા સતત ભગવત સ્મરણમાં રહે તેવા પૂજ્ય ગુરુ મહારાજ માઘ માસના પવિત્ર દિવસોમાં ધારણા પારણા ચાંદ્રાયણ વગેરે વ્રતોનું અનુષ્ઠાન કરી આપણને દિવ્ય દર્શન આપી રહેલા પરમ પૂજ્ય મહંત સ્વામી સર્વે બ્રહ્મનિષ્ઠ વંદનીય પૂજનીય સંતો ઓનલાઈન રાજકોટ ગુરુકુલ યુટ્યુબના માધ્યમથી આ સભાનો લાભ પ્રાપ્ત કરી રહેલા સર્વે વાલીશ્રીઓ હરિભક્તો વ્યવસ્થાપક ભાઈઓ અને વાલા વિદ્યાર્થી ગુરુબંધુઓ બધાને અંતરના હેતથી જય શ્રી સ્વામિનારાયણ. આજનો યુગ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ. આધુનિક સમાજની અંદર વિજ્ઞાને સમયનો બચાવ કરવા માટે અનેક સાધનો આપ્યા હોવા છતાં પણ બધાને પૂછીએ કે સમય છે એટલે બધા એક જ ઉત્તર આપે છે કે અમારી પાસે સમય જ નથી. સમયના અભાવની સાથે બીજી સમસ્યા એ છે કે માણસની પાસે એવી સ્થિરતા પણ નથી. રોકેટ ગતિએ ભાગતો આજનો માનવી એ સ્થિર ચિત્ત કરીને એક જગ્યાએ અત્યારે બેસી શકતો નથી. ત્રીજી સમસ્યા સમયના અભાવની સાથે સ્થિરતાના અભાવની સાથે સમ્યક સમજણના અભાવની છે. સાચા સદગુરુનું શરણું લઈ પોતાનું આત્યંતિક કલ્યાણ થાય એવી સમજણનો જ માનવીના જીવનની અંદર અભાવ છે. ત્યારે સમ્યક સ્થિરતા સમય અને સમજણના અભાવથી ઝઝૂમતા આજના યુવા વર્ગના માનવીને સમ્યક સાહિત્ય પૂરું પાડવાનો પૂર્ણ પ્રયત્ન એટલે આજની આપણી આ આત્મીય સભા. વાલા વિદ્યાર્થીઓ, વ્યક્તિ ગરીબ છે કે શ્રીમંત છે, સુરૂપ છે કે કુરૂપ છે, સાક્ષર છે કે નિરક્ષર છે, એ એટલું બધું મહત્વનું નથી. મહત્વનું એ છે કે જીવનમાં એ આગળ વધવા માંગે છે કે નહીં. દુનિયામાં ઘણી બધી કળાઓ છે, શ્રેષ્ઠ કળા જીવન જીવવાની કળા છે અને એ આપણે આ સભામાંથી શીખીએ છીએ. આ સભામાંથી આપણે શીખીએ છીએ કે ઈચ્છાઓને શાંત નહીં પરંતુ મર્યાદિત કરવાથી શાંતિ મળે છે. આ સભામાં આપણે શીખીએ છીએ કે વિવાદ કરીને કોઈ વ્યક્તિએ કાંઈ મેળવું નથી, વિવાદમાં કોઈ વ્યક્તિ જીતું નથી, વિવાદમાં એ જ જીતે છે કે જે વિવાદમાં પડતા નથી. અનિત્ય શરીરમાં પણ
નિત્ય રહી શકીએ એવો યશ પ્રાપ્ત કરવા માટે આપણે જે પુણ્ય કર્મ કરીએ એ જ સાચો બુદ્ધિશાળી છે. સુંદર ચહેરો એ કદાચ કાચની આંખ જેવો જોવામાં ચમકદાર લાગે, જોવો ગમે પણ ખરા, પરંતુ એના કરતાંય વધારે મહત્ત્વનું છે કે આપણું મન એ સુંદર હોવું જોઈએ. ત્યારે વ્યક્તિત્વની અંદર, ભક્તિની અંદર બાળક, કર્મની અંદર યુવાન અને જ્ઞાનની અંદર વૃદ્ધ બનવા માટે જ્યારે આપણે આત્મીય સભાનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છીએ, ત્યારે આજના દિવસે આત્મીય સભાની અંદર સુરત ગુરુકુલથી પૂજ્ય પ્રભુચરણદાસજી સ્વામી આપણી વચ્ચે ઉપસ્થિત છે. વાલા વિદ્યાર્થીઓ, ખૂબ મોટી ઉંમર હોવા છતાં પણ સ્વામી અત્યારે દરરોજ મહારાજને 200 દંડવત અને 200 પ્રદક્ષિણા કરે છે. શ્રીજી મહારાજના ચરિત્રોનું શ્રવણ આપણને સંતો અવારનવાર કરાવતા હોય એવા અનેક હરિભક્તો, એમના ચરિત્રો પણ કયા ગામની અંદર કયા હરિભક્તે કેવી રીતે મહારાજની નિષ્ઠા દ્રઢ રાખી, એવા અનેક ઇતિહાસો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આલેખાયેલા છે. ત્યારે તમામ સાહિત્યનો વર્ષોથી ઊંડાણપૂર્વક પૂજ્ય સ્વામીને અભ્યાસ છે. આંકડાકીય માહિતી કોઈ પણ પ્રકારની ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજની હોય, ભગવાન સ્વામિનારાયણ વિશેની હોય, તો તમામ આંકડાકીય માહિતી એ ટુ ઝેડ સ્વામીને કંઠસ્થ હોય, ત્યારે આવો પૂજ્ય પ્રભુચરણદાસજી સ્વામીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે આજની આપણી આ આત્મીય સભા, આમ તો પરીક્ષાનો સમય થોડોક નજીક છે અને પરીક્ષાઓ ચાલી પણ રહી છે, ત્યારે વિદ્યાર્થીઓને થોડુંક ચિંતા ટેન્શન કેવું થોડું હોય એટલે સ્વામીને આપણે વાત કરી કે સ્વામી, જૂની જૂની વાતો કે જે વિદ્યાર્થીઓને ફ્રેશ કરે અને સાથે સ્વામિનારાયણ ભગવાનની નિષ્ઠા દ્રઢ થાય, મહારાજની નિષ્ઠા દ્રઢ થાય એવી વાતો સ્વામી આપ કરશો, ત્યારે અત્યારે પૂજ્ય સ્વામીને પ્રાર્થના કરીએ, સ્વામી આપણને કથા વાર્તાનો લાભ આપશે. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, પૂજ્યપાદ ગુરુ મહારાજ, પૂજ્ય મહંત સ્વામી, પૂજનીય સર્વે સંતો, વાલા સર્વે વિદ્યાર્થીઓ, જય સ્વામિનારાયણ. કોકે કીધું છે એવું, ભૂગોળના નકશા અને ઇતિહાસના પાના એ સતત બદલાતા રહેતા હોય છે. પહેલાં ભારત સ્વતંત્ર થયા પહેલાંના જે કોઈ છે ભક્તો, એણે જોયું છે તો ભારતનો, પાકિસ્તાનનો, બાંગ્લાદેશનો નકશો એક જ હતો અને પછી નકશો જુદો પડ્યો, પાકિસ્તાન જુદું પડ્યું, એમ બાંગ્લાદેશ છે ન્યાય પણ પાકિસ્તાન હતું, ઢાકા કહેવાતું, એ અમારી વખતમાં જુદું પડ્યું. દિવસે દિવસે એ આ નકશા છે બદલાતા જતા, એમ ગુરુકુલના નકશા પણ દિવસે દિવસે બદલાતા જતા. અત્યારે તમે જ્યાં બેઠા છો તો અહીંયા પહેલાં બગીચો હતો, ગુલાબના ફૂલ થતા, જ્યાં આગળના ભાગમાં સ્ટીલની જાળીવાળું છે ત્યાં કૂવો છે અને કૂવામાંથી પાણી કાઢીને કોષ ચાલતો બળદિયા રાખતા અહીંયા ગુરુકુલમાં, અને એ કોષનું પાણી કેરા ધોરિયા વાટે સામે જે વાડી બધી પાર્કિંગ થાય છે ત્યાં વાડી હતી તો ત્યાં બધે એ શાકભાજી ગાયો માટે ઘાસ સારો નહીં ભવાતો. એમાં અમે વિદ્યાર્થી હતા અને દેવપ્રસાદ સ્વામી છે એ અમારા ધાર્મિક ને એવું લેતા અને ભંડારમાં સેવા કરતા દૂધ પાણીમાં, અને તો એ હરિપ્રસાદ સ્વામીએ રીંગણી વાવી હતી ને, અને એ રીંગણીમાં હરિપ્રસાદ સ્વામી ભંડારી હતા, પૂરી કાળજી લેતા હતા. એને જ્યારે જરૂર પડે ત્યારે છાશનો છંટકાવ કરે, ગૌમૂત્રનો છંટકાવ કરે, ચૂલામાં છાણાની લાકડાની રાખ, તેથી લાકડા બાળતા તો રાખ નીકળતી તો રાખનો છંટકાવ કરે કે જેથી કરીને રીંગણા હારા થાય, અને એ રીંગણીમાં અમે સેવા કરતા અને સારી રીતે છાંટતા અને ભગવાનની દયાથી રીંગણા હારાય થયા પાછા. રીંગણા ચોમાસામાં થાય કે ઉનાળામાં થાય? શિયાળામાં થાય. તો આવો ટાઈમ હાલતો હતો ને તે રીંગણા થતા હતા હારા, એટલે રીંગણાનો ઓળો ક્યારેક ખાવા મળે, નહીં શાક તો ખાવા મળતું હતું.
પણ પછી રોજ શાક રીંગણાનું જ આવતું હતું પાછું, એટલા બધા રીંગણા થતા હતા બોલો, પાછા ગાડા લેખે ઉતરતા. અને પછી છોકરાએ ખાઈ ખાઈને કંટાળ્યા, સંતોએ ખાઈ ખાઈને કંટાળ્યા, એટલે પછી બધા છોકરાઓ પ્રાર્થના મળ્યા કરો, આપણે જન્મંગલના પાઠ કરો કે રીંગણી ફૂંકાઈ જાય. કારણ કે એટલા બધા રીંગણા થતા છોકરા ખાઈ નહોતા આગતા. પછી છેવટે ગુરુકુલમાં પહેલા વહેલા રેકડી બનાવી ચાર પૈડાવાળી, અને રેકડીમાં ત્રાજવાન કાંટા ફિટ કર્યા, અને રેકડી આખી રીંગણાની ભરી, અને શિક્ષકો અને વ્યવસ્થાપકો છે એ અહીંયા પાછળના સામેના ભાગમાં સોસાયટી, શ્રમજીવી સોસાયટી કહેવાય, એમાં વેચવા માટે જતા. બિઝનેસ ક્લાસ છે ને આ શીખવાની બધે. તો એ 15 પૈસે કિલો, 25 પૈસે કિલો જેવા રીંગણા પછી, અને એ રીંગણા પાછા બધા માણસો લઈ લેતા, એટલા માટે કે આ ગુરુકુળના રીંગણા છે, સંતોના હાથેથી એ રીંગણીને પ્રેમ મળ્યો છે, એમાંથી રીંગણા થયા છે. અને એ રીંગણા છે એનો કંઈક સ્વાદ કંઈક જુદો મળતો હોય બજારમાંથી આવે નહીં કરતા. તો પ્રેમથી બધા જાય ત્યાં તો રેકડી ખાલી થઈ જાય ઘડીકમાં, એમ બીજી પાછી અહીંથી ભરી જાય, ત્રીજી ભરી જાય તોય ખાલી થઈ જતી. એ લોકોને એટલો બધો એમાં હતો આપણે કરતા એમ. તો આ પાના છે એ ઇતિહાસના એ બદલાયા કરતા હોય. પહેલાં છે એ સંડાસ જવા માટે એટલા બધા સંડાસ નહોતા, 800 જેટલા વિદ્યાર્થી હતા, તો જવું ક્યાં, એક કાર્ય બધા બેલ પડતો હતો. આજની કોડે ટાઈમ ટેબલ જુદા જુદા નહોતા પાછા. 5 વાગે બેલ પડે એટલે 40 રૂમમાં વિદ્યાર્થી રહેતો, એ ઠેકડો મારતો મારતો 2-3 પગથિયા ઉતરતો, એ અહીંયા પૂગતો હોય, નાવાના નળ બધા અહીંયા જ હતા, અહીંયા રૂમ કે માળવાય જ નાવાનું નહોતું. તો સંડાસ જવા માટે સ્કૂલનો ટેબલ રોડનો દરવાજો છે ત્યાં સંડાસ હતા, ને એને કોઈ બારણું નહોતું, એને કોઈ બારી નહોતી, એમાં કોઈ પોખરો નહોતો, એમાં કોઈ નળ નહોતું. અને પાછા જાતા એમાંય પછી ગળદી થતી હોય તો આ જીમી ટ્રાવર ને બધું રહ્યું ને ગોંડરડ ઉપર આગળ તમારે જવાનો ઓછો ચાન્સ મળતો છે. પણ એ રેલવેને પાટાની આજુબાજુ કે એની પછી કાંઈ નહોતું, એટલે સવારમાં અંધારામાં ત્યાં બધા જોડ જોડમાં જાય બધા પાસે. ત્યાંથી આવીને પાછા એ હાથ ધોવાનો ખાડો અહીંયા હતો 6x10 ફૂટ 15 ફૂટ જેવડો, અને એને ફરતી પાળી હોય, એક બાજુ ધૂળનો ઢગલો હોય, અને એમાંથી ડાબા હાથને તો ક્યાંય નહીં અડવા દેવાનો, જમણા હાથેથી ધૂળ લેવાની, પાણીનો લોટો ભરવાનો, અને લોટો ભરીને પાછો એ લોટાથી હાથ ધોવાના, ડાબા હાથને 10 વખત ધોવાનો માટીથી, 2 હાથ ભેગા કરીને 17 વખત, બરા 7 વખત બીજી વાર પાછા ધોવાના બેયને, એટલે કુલ 17 વખત હાથ ધોવાય ત્યારે હાથની શુદ્ધિ થાય. હવે તમે કલ્પના કરો, નળ ન હોય તો 2 હાથ કેમ ધોવા, કોને આવડે? વગર નળે 2 હાથને ધોવાના, પાણી પાછું લોટામાંથી જ પડવું જોઈએ, અને તમારે જ પાડવું જોઈએ, બીજો પાડોશી ન પાડે પાછું. આમાં કોઈને આવડતું? આનંદ સ્વામી ને જ્ઞાન સ્વામી ને આવડતું, બતાવો તો જરાક ભાઈ. જો આવી રીતે બેહવાનું, ઉભરક બેહવાનું, 2 ગોઠણની વચ્ચે લોટો રાખવાનો, પાણીથી ભરેલો લોટો હોય, અને હાથ એક જમણા હાથથી માટી લેતી જવાની, અને દાઢીથી ધક્કો મારવાનો. અને એ ધક્કો પણ પાછો માપે મારવાનો, જો જાજો લાગી જાય તો પાણી ખાલી થઈ જાય, તો 17 વાર હાથ ધોવાનું બાકી રહી જાય પાછો. અને વધારે ધક્કો લાગી જાય કદાચ તો લોટો પાછો પહેલાં પડી જાય પણ ખાડામાં, તો ખાડો 7-8 ફૂટ ઊંડો હોય, અને 2-3 ફૂટ માટીનો ગાળ ભરાણો હોય, ને 2-3 ફૂટ પાણી ભરાણું હોય, તો એ લોટો પછી અઠવાડિયે બારો નીકળે, રવિવાર આવે ને તેથી છોકરા સેવા કરે, ખાડો ખાલી કરે, તેથી પાછું પાણી એ લોટો મળે એનો, ત્યાં સુધી લોટા વગર પાણી જમવાય જવાય નહીં પાછો, તો કેમ જવું? ત્યારે આ બધા ઇતિહાસના પાના છે, ભૂગોળના નકશા છે, એ બધા બદલાયા જ કરતા હોય છે. પહેલાના જમાનામાં આખું એવું આવતું, અહીંયા આપણે ફોર્મ ભરાવતા વિદ્યાર્થીઓની એડમિશન ટાઈમે,
અને શાસ્ત્રીજી મહારાજે ફોર્મ બહાર પાડેલા અને ફોર્મની અંદર નામ હોય, ગામ હોય, ઉંમર હોય, ક્યાં ધોરણમાં દાખલ થવું છે, ક્યાં ગામના છો એનું સરનામું હોય, બે જણા સાક્ષી, તમારી ઓળખાણ બદલ બેની સહી કરવાની, ગામડામાંથી હોય તો એની સહી કરાવવાની, આવું બધી માહિતી ભરવાની હતી. અને હારે પછી એક લાઈન એવી હતી કે તમે પરણેલા છો કે કુંવારા. છઠ્ઠા ધોરણથી વિદ્યાર્થી દાખલ થતો, અગિયારમાં ધોરણ સુધી પ્રવેશ મળતો, પણ આમાં જે ફોર્મ ભરવામાં આવતું એમાં પૂછવામાં આવતું કે તમે પરણેલા છો કે કુંવારા. તમને નવાઈ લાગે કે નહીં? તમે કોઈ પરણેલા છો આમાં? તમારા વ્યવસ્થાપકે કોઈ પરણેલા છે? એ નહીં છે તો એ જાદાવારા અહીં કાઢી નાખ્યા છે એટલે પરણી ગયા છે કદાચ. પણ તે બી આવું ભરવામાં આવતું કારણ કે એ ટાઈમે લગ્ન થઈ જતા હતા પાછા, અને સાતમા ધોરણમાંથી તો હજી તો પહેલા ધોરણમાં ભણવા માટેનો પ્રવેશ મળતો. ગામડાની સ્કૂલમાં સાત વર્ષ પૂરા અને છ વર્ષ પૂરા થાય અને સાતમા ધોરણમાં આવે તો એ ગામડાની સ્કૂલમાં પ્રાથમિક શાળામાં એને ભણવા માટે મૂકવા જવો પડતો. મૂકવા જવા માટે બે જણા હાથ પકડે ને બે જણા પગ પકડે અને ટીંગાટોળી કહેવાય એને, એ ઉપાડીને એને લઈ જાય અને તૈયાર મૂર્તિઓ છે એ સ્કૂલમાં ભણવા જાય. ને પાછો એનો બાપ એને કહે કે સાહેબ જોજો આને, કહેતા હો તો ખોટી બાવળની મૂકતો જાવ અહીંયા, પણ આ જાવો ન જઈએ બાળી બાળો ક્યાંય. તો બાપ છે એ ખોટી સાહેબને આપતો જતો, માર વજો તમે, તારે કાંઈ તમારે ફરિયાદ નહીં આવે, જોતા છે રીંગણા ગાજર મૂળા જે વાડીમાં થયું છે ને તમને બધું હું આપી જઈશ કે. તો એ ટાઈમે સાતમા ધોરણમાં દાખલ થતા ને ત્યારે આવી રીતને અમે આવ્યા. હું 1972માં ગુરુકુળમાં દાખલ થયા, 10મા ધોરણમાં, એની પહેલાંની વાત છે એટલે આપણે બહુ અનુભવેલું નહીં અહીંયા. પણ ગુરુદેવ શાસ્ત્રી મહારાજ એક બહુ સરસ વાત કરતા, મહંત સ્વામી નકબરીભાઈ બેઠાને ખ્યાલ હશે. એક વિદ્યાર્થી છે એ કાગળ લખતો તેના બાપાને ઘરે, અને કાગળ લખતા લખતા પછી એને સ્કૂલનો ટાઈમ થઈ ગયો એટલે સરનામું કરવું કંઈક બાકી રહી ગયું એટલે કાગળ એમનેમ તેથી પત્રની બેગું રાખતા બધા. તમારા કવાડ જાય ત્યારે છે ને છાત્રાલયમાં, છાત્રાલય તો એનું જ હતું આજ એટલા વર્ષથી 50 વર્ષથી એ. તો એમાં નીચે એક કબાટમાં બે જણા રહેતા હોય, નાનો કબાટ જે છે બે માળમાં, તો એમાં એક એક કબાટમાં એક એક રહેતા હોય, પણ જે મોટા કબાટ છે એમાં એક કબાટમાં બે બે જણા કે ત્રણ ત્રણ જણા રહેતા, અને એક રૂમની અંદર ઓછામાં ઓછા 32 જણા હોય, અને એક જ ટ્યુબલાઇટ હોય પાછી, અને એ ટ્યુબલાઇટ પણ ઝાઝો ટાઈમ પડે તો પછી ઇલેક્ટ્રિકનું બિલ ઝાઝું આવે એટલે એવું ન થાય, એટલે બે માળ કે ત્રણેય માળમાં જે સેન્ટર હોલ છે ને બધા મોટા રૂમ, નીચે પ્રાર્થના મંદિર ઉપર 21મો રૂમ ને એની ઉપરનો રૂમ, તો એમાં બધા વિદ્યાર્થી ભેગા થવાનું વાંચવા માટે કલાક દોઢ કલાક સુધી લાઇનમાં બેસવાનું, બોલવાનું કોઈની હારે નહીં, એટલે ત્યાં ત્રણ ચાર ટ્યુબલાઇટ બળતી હોય ને તો એ બધા હંચવાઈ જાય એટલે પાવર ઓછો બળે અને તમે લેસન કરો પાછા. તો આ વિદ્યાર્થીને કાગળ લખતા લખતા અધૂરું રહી ગયું એટલે મૂકીને એ સ્કૂલે કે ક્યાંય નીકળી ગયેલો. પણ બીજો વિદ્યાર્થી હતો એ પછી એનો કાગળ કંઈક લખ્યો હોય છે એટલે સ્વાભાવિક રીતે છોકરાનો સ્વભાવ હોય કંઈક પડ્યું હોય તો વાંચવું, એમાં એની બાજુના કબાટવાળો એટલે એણે કાગળ લખતા લખતા અધૂરો મૂકેલો, સરનામું બાકી હતું એટલે પોસ્ટમાં નહીં નખાયેલો. તેથી પોસ્ટનો ડબ્બો અહીંયા અત્યારે લીમડો છે ને ન્યા ટીંગાતો, અત્યારે છે કે નહીં છે ને એ, આ તો એનો એ છે ને, પણ તેથી એવડો મોટો નહોતો, તેથી નાનો હતો એટલે એ થળીએ બાંધ્યો હોય ફાંકલથી કોઈ લઈ ન જાય એટલા માટે. તો એમાં એ કાગળ જે કાંઈ લખ્યા હોય એ બધા નાખવાના. તે આવડા વિદ્યાર્થી છે, કાગળ નાખવાનો જે સરનામું નહોતું થયું એટલે બાકી રહ્યો, તો ઓલા વિદ્યાર્થી પડખેવાળાએ વાંચ્યો, તો એ કાગળ વાંચતા વાંચતા એને મજા આવી ગઈ કે આવો સરસ કાગળ લખ્યો છોકરાએ એના બાપને, અને એને થયું કે આ શાસ્ત્રીજી મહારાજને કાગળ આપ્યો હોય ને તો સ્વામી રાજી થાય. પોસ્ટ કાર્ડ, સોરી કાગળ મીન્સ કે તમે કાગળમાં નહીં સમજો પાછા, એટલે પોસ્ટ કાર્ડ હતું. પોસ્ટ કાર્ડ તો જોયું ને અત્યારે કદાચ 25 પૈસાનો આવે છે, તેથી તો 5 પૈસાનું આવતું હતું. તો એ પોસ્ટ કાર્ડ લખતા અધૂરું રહી ગયેલું હતું અને એ આ છોકરાએ વાંચ્યું ને સારું લાગ્યું એટલે એ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજના રૂમમાં જઈને એ સ્વામીને કાગળ આપી આવ્યો. તો શાસ્ત્રીજી મહારાજને થયું કે આ છોકરો ઠીક આટલી હિંમત કરીને મારા રૂમમાં મને કાગળ આપવા માટે આવ્યો. ટપાલ જાતી હોય આખી સંસ્થામાંથી કોઈ જરૂરી કાગળ હોય તો ગુરુ મહારાજ ત્યારે ઓફિસમાં બેસતા એટલે ઓફિસમાં જ બધી ટપાલું સ્વામી જ છૂટી પાડતા, વિદ્યાર્થીની ટપાલ હોય તો એ જુદી જાય,
સત્સંગ મંડળની ટપાલું હોય તો એ જુદી જાય, ઓફિસની ટપાલું હોય તો એ જુદી, સદવિદ્યાની ટપાલું હોય, સંસ્કારદીપ મેગેઝિન નીકળતું એની ટપાલું હોય કે સ્કૂલને કાગળ હોય, તો આ બધાના પત્રો છે એ જુદા પાડતા. જેટલી જરૂર હોય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને સંસ્થાકીય કાગળ તો એ ગુરુ મહારાજ છે લઈને દેવા જતા, અને સ્વામી એને વાંચીને પછી કંઈ જવાબ હોય જરૂર લખવા પડે એવો લખતાય ખરા. પણ આવડો આ વિદ્યાર્થી સ્વામીને કાગળ દેવાયો એટલે સ્વામીને આશ્ચર્ય થયું કે આ કોણે મોકલ્યો છે એને. એટલે સ્વામીએ કાગળ લઈ લીધો એટલે છોકરો તો પગે લાગીને પાછો ઘડીક આગો જઈને ઊભો રહ્યો. તે સ્વામી આમ કાગળ વાંચ્યો તો વાંચતા વાંચતા સ્વામી છે એ મળ્યા મુસ્કાર આવ્યા, હસકવા મળ્યા. પછી સ્વામીએ એ છોકરાને બોલાવ્યો કે અલે છોકરા, જો આ કાગળ છે ને તે જ્યાંથી લીધો હોય ને ત્યાં ત્યાં પાછો મૂકી આવી, એને ખબર ન પડવી જોઈએ તે કાગળ લીધો છે, તે વાંચ્યો છે અને પાછો મારી પાસે પણ પૂજ્યો છે, આવું એ ખબર છોકરાને ન પડવી જોઈએ, એમ તું મૂકી આવી પાછો ત્યાં ત્યાં પેટી ઉપર. એટલે આવડા વિદ્યાર્થી ડાયો હતી તે પાછો મૂકી આવ્યો. પણ એ કાગળની વાત કરતા એક વખત ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજે કીધેલું, છોકરાએ લખેલું તે દી સ્વસ્તાન શ્રી ગામ ફલાણા ફલાણા મારા આતા આવડા આ આતા કહેતા બાપુજીને. તે દી પહેલાં આતા કહેવાતા, પછી બાપુજી આવ્યા, ને હવે પછી હું આવ્યું, પપ્પા આવ્યા, ને હવે હું આવ્યું, હે ડેડી. આજે કોકે કીધું તો અડધા ડેડી એટલે ડેડ થઈ ગયેલા. તો એ કીધું એના આતાના ઉપર કાગળ લખેલો અને પછી લખ્યું હતું કે રાજકોટથી લખી તેને તમારો દીકરો એ ફલાણા ફલાણાના એ જય સ્વામિનારાયણ કે હું જ્યારે જ્યારે વેકેશનમાં આવું છું ને ત્યારે તમે મને વાતો કરો છો પણ કોઈ દી કામ કરતા નથી કાંઈ, અને એ કામ તમને મારા કાગળ લખવાથી યાદ તો આવી ગયું છે, ન યાદ આવ્યું હોય તો હું તમને લખીને મોકલું છું કે તમે દર વેકેશનમાં હું ત્યાં આવું બે વર્ષથી અને ત્યારે કહેશો કે આ વખતે તારા લગ્ન કરી દેવાના છે, હકપણ કરી દેવાનું છે, અને અત્યાર સુધી કોઈ દી હકપણનું હજી પછી ન્યા આવું તો એ કંઈ કોઈ દી કરતા નથી, પાછા ખાલી વાતો જ કરો છો. એટલે જો આ વખતે તમે પાકા હો ને કરવાનું હોય તો મને કાગળ લખજો તો હું ન્યા આવીશ, નહીતર હું ન્યા નહીં આવું, અહીં ગુરુકુળમાં જ રોકાઈ દઈશ. છોકરાઓ તે દી આવો કાગળ લખતા ને બાપાને કે બે વર્ષથી તમે વાતો. અકબરીભાઈ બેઠા નવમાં ધોરણમાં લગ્ન થઈ ગયા, બોલો પછી ફોર્મ તો ભરાવવું પડે ને કે લગ્ન પરિણેલા છો કુંવારા છો. ઊભા થાવ સાહેબ કોકને આમ જસણ કરો, હા મેં ખબર પડે એને બધાને. અહીંયા બાપા છે એ છોકરાનું નાળી અને બાપા લઈને અહીંયા આવતા ને ઠાકોરજી આગળ મૂકાતા સ્વામીને કહેતા સ્વામી આને આશીર્વાદ દો કે હવે આના લગ્ન છે એટલે નાળિયેરનો હક ન પડો, અહીંયા મૂકી જતા પહેલા પાછો. ત્યારે એ વિદ્યાર્થીઓ છે એ આવા કાગળ લખતા, કારણ કે એનો હક પણ થતું ન હોય કે ન કરતા હોય, એના બાપા જાણી જોઈને કે કેમ મોડું થતું હોય તો એને નહીં પોહાતું હોય પાછું. ત્યારે કીધું એમ એ ઇતિહાસના પાના અને ભૂગોળના નકશા એ બદલ્યા જ કરતા હોય છે. આજે તમારી તાકાત જુઓ તો બહુ ઓછી થઈ ગઈ. સરકારે પણ હવે 25 કિલોની જ ગુણી બનાવે છે, પહેલાં 100 કિલોની બાજરાની ગુણી આવતી, ઘઉંની ગુણી પણ 100 કિલોની, અને એ 100 કિલોની ગુણીની ગાડી ભરાઈને આવી આપણા વિદ્યાર્થીઓ આપણે બધાને જમવા માટેનો આખા વર્ષના ઘઉં તદી ભેગા કરવામાં આવતા, એકારે લઈ લેવામાં આવતા સિઝન ટાઈમે કે જેથી સસ્તા પડે. ફાગણ મહિનો ચૈત્ર મહિનો હોય ઘઉં પાક્યા હોય એ ટાઈમે આખા વર્ષના અને કદાચ સમય ઉત્સવ કરવાના હોય તો એ રીતે એ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ કે એટલે કોઠારી હરજીવનદાસ સ્વામી એ બધે ઘઉંનું ખરીદી કરતા. તો સ્વામી એકવાર એવી ઘઉંની ખરીદી કરી છે અને એમાં ટ્રક ભરીને એ ગામમાંથી બહાર આમ રાજસ્થાનમાંથી કે પંજાબમાંથી ઘઉં આવતા હતા એ લઈને ગાડી આવતી હોય, જ્યારે ગામમાં ગાડી આવે ને ત્યારે ગાડી ઉતારનારા મજૂર હોય ને તો એ હાઈવે રોડ ઉપર બેઠા હોય, અને આવી ગાડી બહારની આઉટ સ્ટેટની આવી હોય એટલે એ ગાડીવાળા છે ટ્રક ડ્રાઈવર છે એ જાણતો હોય એટલે મજૂરને પોતાની ગાડીમાં બેહારી દે અને એને ગાડીનો રસ્તો એ બતાવે ભાઈ ગુરુકુલ ક્યાં આવ્યું, અને અહીં આવ્યા પછી મજૂર લોકો છે એને આપણે ક્યાંક મજૂરી દઈએ એટલે ગાડી ઘઉંની ખાલી કરી દે. તો એવી રીતે ગાડી લઈને ઘઉંવાળા આવેલા અને પછી મજૂરી એની હારે હતા. કોઠાર સ્વામી કે બોલેલા કેટલી મજૂરી, તો કે બાપુ 150 રૂપિયા દેજો ને. 5-6 જણા હતા તો હવે 150 રૂપિયા શું બિચારા 30-30 રૂપિયા ભાગમાં આવે તો આખી હો કિલો ગુણીની ગાડી હોય પેલા ગુણ હોય
અનાજની ભરેલીને એ ઉતારવાની, અહીંયા ગાડી ઊભી રહીને અહીંથી લઈને ઠેઠ પાછી ભંડાર પાસે એને ખાલી કરવાની હોય. કોઠારી સામે કહે માળા 150 રૂપિયાનો હોય 30 રૂપિયામાં ઉતારવી જ બોલ. ઓલો 30 રૂપિયામાં ઉતારે તો 5-5 રૂપિયા 6-6 રૂપિયા એકને ભાગમાં આવે. એટલે બાપુ એટલું બધું ઓછું તો ન થાય, કાંઈ બહુ દેવાય તો એ એકખો 30 દો. કે કોઠારી સામે કહે માળા ન હોય એટલું બધું જા, કારણ કે પૈસા ગુરુકુળ પાસે નહોતા તે દિન, રૂપિયો બહુ મોંઘો હતો. તે અમે અહીંયા ઠાકોર જમાડીને સંતો નાના હતા, બધા કથા વાંચતા હતા વચરામટને. તે કોઠારી સામે આમ આમ કરતાં કરતાં એમની લાક્ષણિકતા હતી. એટલે આ કોણ છે? કીધું એટલા બધા બેઠા છે કેમ? તો કે આ ઘઉંની ગાડી આવી છે ને આપણે ઉતારવી છે, હાલો. હવે ઘઉંની ગાડી 10 ટન વજન અને એ 6 કિલોની ગુણી અને કે હાલો ઉતારવી છે. કે તો પછી કોઠારી સામે કીધું, કીધું હાલો. તો એમ કરીને પ્રભુ સ્વામી હતા ને બીજા સંતો હતા બધા તૈયાર થઈ ગયા, અને ઓલા મજૂર જોતા હતા એમ. અમે ગાડીમાં વાહો રાખીને બે કાન પકડી લે ગુણીના, બે જણા ઉપરથી આવવા દે અને અહીં કાંધે ચડાવી દે, અને દોડતા અહીંથી એ ગુણી લઈને માથે 6 કિલો ગુણી ઉપાડીને આગળ ભંડારમાં જે કોઠાર હતો ત્યાં કોઠલા હતા ત્યાં ખાલી કરવા જવા દેતા. તો હટાહટ એવા 10-15 સંતો હતા, આમથી આમ દોડાદોડી કરી તો 10-15 મિનિટમાં ગાડી આખી ખાલી કરી દીધી. ઓલા મજૂર લોકો જોઈ રહ્યા, એટલા બાપુ લોકો એટલા બધા લોટકા કે, અને એ આવી ગાડી ઉતારી નાખી આપણી ઘડીકમાં. આપણે તો વાર લાગે આજથી કરતા જાજી, અને બદલે તો બાપુએ તો ઘડીકમાં ગાડી ઉતારી નાખી. ત્યારે બાપુએ લોટકા હતા પાછા, કારણ કે હું ખાતા રીંગણા ખાતા. હા એમ વાત, પાણીપુરી કે પાઉંભાજી કે પીઝાનો ને નો હજી કે જમાનો એ આવ્યો નહોતો, એટલે એ કોઈ દી ખાધી નહોતી કાંઈ. ત્યારે ખાઈને પણ આવી રીતની સેવા પાછી એટલી જાજી હાલતી. આખી રાત્રિ સુધી એ ઘણી વખત તો આ મકાનની છતું ભરાવવાની હોય તો તે દી મિક્સર મશીને નહોતા કે એવી લિફ્ટ નહોતી ઉપર માલ લઈ જાય એના માટે. તો એ છોકરાઓ છે એ જ હાથેથી એ બધો માલ ભેગો કરે, સિમેન્ટના ડગલા કરે, રેતી કાંકરી બધું ભેગું કરે, મેળવે. લક્ષ્મીનારાયણ સ્વામી હતા ને એ બધા જે સેવાળ ઉપાડી ઉપાડીને એ પાવડા ભરી ભરીને સિમેન્ટનો માલ લઈને વિદ્યાર્થીઓને માથે મૂકતા હોય, વિદ્યાર્થીઓ એ આગળ ઉપર ચડાવતા હોય. ને ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ છે એ પણ પાછા જ્યાં લોખંડ બંધાયેલું હોય ને છત ભરવા માટે એ ન્યા સ્વામી પાછા ઊભા હોય, તડકો હોય તો એ તડકો હોય તો કદાચ માથે આમથી આમ ચાદર હંકેલી આમ નાખી દીધી હોય, અને ગુરુદેવ શાસ્ત્રી મહારાજ પોતે લાકડી પકડીને એ બધી માહિતી માર્ગદર્શન આપતા હોય. ત્યારે આ ગુરુકુલની અંદર બહુ ભાગ્યશાળી છો કે તમને એવા પવિત્ર સંતોની સાથે રહેવાનો તક મળી છે. કોઈ પણ વસ્તુ છે એની કિંમત ક્યારે થતી હોય છે? કોની હારે જોડાય છે ને ત્યારે એની કિંમત થતી હોય છે. લોખંડની ખીલી હોય પણ જો લાકડા હારે જોડાઈ જાય તો ખીલીનો સ્વભાવ છે ડૂબી જવાનો પાણીમાં, પણ લાકડા હારે જોડાઈ જાય તો શું થાય? તો એ તરી જતી હોય છે. દોરો છે એની કિંમત કેટલી? છોકરાઓ 2 ફૂટનો દોરો જોતો હોય તેની કાંઈ કિંમત મળે બજારમાં? કાંઈ દોરાની કિંમત નથી, પણ એ દોરો છે ફૂલમાં પોરવાઈ ગયો ને એ ફૂલનો હાર છે ઠાકોરજી ઘનશ્યામ મહારાજના ગળામાં પહોંચી ગયો તો એ દોરાનું મૂલ્ય કેટલું થઈ ગયું? ત્યારે કોની હારે દોરો જોડાણો, કોને સમર્પણ થયો એની હારે એનું મૂલ્ય છે. ત્યારે વિદ્યાર્થીઓ તો ઘણાય છે, સંસ્થાઓ પણ ઘણી છે, પણ એ સંસ્થાઓની મધ્યે તમે જે છો એ કંઈક જુદી પ્રકારના છો, અને તમે એવા મૂલ્યવાન સંતોની હારે જોડાણા છો. એણે કરીને તમારો વિદ્યા અભ્યાસ છે, તમારું જીવન છે આ લોકમાં સુખી થવા માટે અને પરલોકમાં સુખી થવા માટેનું એ તમને અહીંયા ચાન્સ સારો મળે છે. પ્રગટ ભગવાન સ્વામિનારાયણ પુરાણી સ્વામી કહેતા એને અહીંયા સિંચોડો ફરે છે, અને એ સિંચોડામાં જાય એ ટાઈમે તો ગામડામાં જૂના જમાનામાં આમંત્રણ દેતા કે આવીજો અમારે અહીંયા વાડ પીલાય. વાડ પીલાય એટલે શેરડીને રસ કાઢીને ગોળ બનાવવાનું કામ ચાલતું હોય એને બાળક સિંચોડો કહેવાય. તો એ ટાઈમે આમંત્રણ આપતા એમાં જાય તો એને શેરડી ખાવાય મળે, ગયા હોય એટલે પછી રસ પીવાય મળે. એમાં એ માલિક છે એ આગ્રહ કરીને આદુ નાખીને લીંબુ નાખીને સરસ મજાનો રસ કાઢીને એને પાય, ગરમમાં ગરમ ગોળ હોય તો એ ખાવા મળે, અને પાછો જ્યારે ત્યાંથી ઘરે આવવા હાલતો થાય ને ત્યારે માલિક 2-4 શેરડીના હાંઠા
ગોળનો અવળું નાનું ભીલું જેવું આંકડાના કેળાના પાનમાં એ બાંધીને આપે અને પાછો એટલો રસ કઈ હોય તેને આ લેતા જાઉં ઘરે પીવી હોય મારી માન તમારી બધર્મ પત્નીની છોકરાની માન આનતે ને બધાય તો એમ કરીને બધાને હારે આપે. ટાઈમે જાય તો ટાઈમે ન ગયો હોય ને પછી બહુ આગ્રહ કરતો હોય ને સ્વામીએ સત્ય સંકલ્પ સ્વામીએ કીધું ને સમયનો બહુ અભાવ છે ને તેથી કોકને સમયનો અભાવ હોય અને શેરડીનો વાડ પીલાઈ ગયો હોય ને પછી ત્યાં જાય તો શું મળે? ત્યાં કાંઈ બીજું મળે નહીં, કાંઈક થાળા જે ગોળ બનાવવાના હોય ને તો એ કુતરા છાંટી ગયા હોય વાહે વધ્યું હોય એની પાસે તો આવડા ઊંધો પડીને ત્યાં જીભ લપકારા મારે તો જેવો તેવું ગોળ પણ લાગવું હોય તો લાગે, નકર એ કંઈ મળે નહીં. કાંઈ શેરડી ખાવાય ન મળે, શેરડીમાં મજૂરી એ ભાઠા કાપ્યા હોય ને એમાં ક્યાંક ખૂટા રહી ગયા હોય તો એને ઊંધો પડીને દાઢે કરીને ચાવે તો એ થોડો ઘણો રસ ખાવા મળે, ત્યારે માણસને કંઈ મળે નહીં. ત્યારે પ્રગટ ભગવાન સ્વામિનારાયણ પ્રેમાનંદ સ્વામી કે એને ત્યાં આજે શીચોડો પીલાય છે કયો? તો મહારાજ કે મારો કોઈ થયો એને મારે પોતાના ધામમાં લઈ જવા માટે એ જરૂર આવું. સત્સંગનો એક પ્રસંગ છે, નામ ગામનું ભૂલી જાઉં છું, પણ થોડા દિવસ પહેલાં વાંચવામાં આવેલો એક બે વર્ષનો બે મહિનાનો દીકરો હતો, સાધુ એને કંઠી પહેરાવેલી અને એમાં એનો અંતકાળ આવ્યો અને શ્રીજી મહારાજ પોતે એ નંદ સંતો લખે કે એને તેડવા માટે આવ્યા. બોલો, બે મહિનાનો દીકરો હતો, એને હું માળા ફેરવી છે? ભાઈ માળા નહીં ફેરવી હોય, કીર્તન બોલ્યો હશે, પૂજા કરી છે, અને તોય કેમ તેડવા આવ્યા? એ ભગવાન સ્વામિનારાયણને શરણે થયો તો એને કોઈક સંતોની પાસે એના બાપાએ એને કંઠી પહેરાવેલી અને કંઠી પહેરાવેલી એટલે કોનો થયો? એ મહારાજનો થયો ને, જે મહારાજનો થયો ને એને પ્રગટ ભગવાન સ્વામિનારાયણ છે. આ કળિયુગમાં પણ એ તેડવા માટે આવે છે ત્યારે બહુ ભાગ્યશાળી છો, એવી સંસ્થામાં આ તીર્થક્ષેત્રમાં તમને એ રહેવાનું મળ્યું છે. આટલા આટલા સંતોના એ રોજ દર્શન થાય છે, કીર્તન બોલવાનો ચાન્સ મળે છે, ત્યારે દેશ વિદેશમાં આજે પણ વિદ્યાર્થીઓ ઘણા છે અને સુખેથી એ રહીને સારી રીતે સત્સંગને મહારાજને રાખી રહ્યા છે, સંતોને રાખી રહ્યા છે. તો એને કરીને ગુરુ મહારાજ મોહંત સ્વામી વગેરે સંતોનો રાજીપો પણ મેળવતા રહે છે. તમે પણ એ તમારી જિંદગીમાં આ પવિત્ર સંતોનો રાજીપો મેળવી અને દિવસે દિવસે વિશેષ ને વિશેષ આગળ વધો એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીને બિરમું. જય સ્વામિનારાયણ. ખૂબ જ સરસ રીતે પૂજ્ય પ્રભુ ચરણદાસજી સ્વામીએ લોટી પદ્ધતિ, રીંગણાનો ઉભરો, પત્રલેખન અને સંતોએ કરેલા દાખલાની વાત કરી. ગંભીરતાના સાગર ભય પ્રબટ પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી ભગવાન શ્રી રામચંદ્રના ભવ્ય અને નૂતન મંદિરનું જ્યારે અયોધ્યાની અંદર નિર્માણ થયું એ પ્રસંગના સાક્ષી સમગ્ર ગુરુકુલ પરિવાર વતી પૂજ્ય મોહન સ્વામી બેના છે ત્યારે સ્વામીને પ્રાર્થના કરીએ. સ્વામી રામ મંદિરના એ ઉદ્ઘાટન પ્રસંગે સ્વામી ત્યાં પધારેલા ત્યારે સ્વામી એ વખતેના અનુભવો આપણી સૌ કોઈ વચ્ચે રજૂ કરશે. વહેલા સર્વે વિદ્યાર્થીઓ, સ્વામીએ વાત કરી એ પ્રમાણે રામ મંદિર માં રામલલાની પ્રતિષ્ઠા થઈ. એ પ્રતિષ્ઠામાં એ બહુ ઐતિહાસિક પ્રસંગ એ ભારતનો ગણાય. આજથી 500 વર્ષ પહેલાં ત્યાં ભગવાન રામ ભગવાનનું કે જન્મસ્થાનમાં મંદિર હતું. તમે બધાએ ઇતિહાસમાં તો કંઈ એવું લખ્યું ન હોય, ઇતિહાસ આવે ખરો, પણ ત્યાં મોગલ બાદશાહ બાબરે એ આપણું હિન્દુ મંદિર તોડી અને ત્યાં મસ્જિદ બનાવેલી. એ મસ્જિદ અમે 71 સાલમાં સ્વામીએ જે જાત્રા કાઢી ત્યારે એ મસ્જિદ અમે જોયેલી અને ત્યાં થોડાક માણસો રામધૂન કરતા હતા. 500 વર્ષથી એ મંદિર તોડી અને ત્યાં મસ્જિદ બનાવવામાં આવેલી એને કોઈ કરતાં કોઈ, ત્યારે મુસલમાન રાજા હતા ત્યારે તો કોઈ એ પ્રયત્ન કરે જ નહીં. ત્યાર પછી હિન્દુ રાજાઓ આવ્યા, અંગ્રેજો આવ્યા, તોય કોઈ, અને ભારત સ્વતંત્ર થયું ત્યાર પછી પણ કોઈ પણ પ્રધાનમંત્રીએ
એને આંગળી અડાડી શક્યા નહીં. અને એ ઇતિહાસને આખો પલટાવી અને આપણા લોકલાડીલા નેતા નરેન્દ્ર મોદીએ એ રામ મંદિરનું આખું કોર્ટમાં બહુ શાંતિથી કોઈ ઊંકે ચૂ ન કરી શકે એવો ચુકાદો લાવ્યા અને રામ મંદિર બનાવવાનો નિર્ણય થયો. એનું ખાતમુહૂર્ત પણ પોતે જ કર્યું હતું અને પ્રતિષ્ઠા થઈ એમાં પણ પોતે યજમાન હતા, યજમાન પોતે હતા. એના હાથે જ બ્રાહ્મણોએ પ્રતિષ્ઠા છેલ્લી આરતી છે, પહેલી આરતી છે એ રામલલાની કરાવી. બહુ જ એક ઐતિહાસિક પ્રસંગ તરીકે ભારતમાં ન ભૂતો ન ભવિષ્યતિ એવો એ પ્રસંગ ગણાય. અને નરેન્દ્ર મોદી એમાં સાક્ષાત પોતે જ રસ લઈ અને એ કાર્ય કર્યું હતું. 10,000 આખા ભારતમાંથી 10,000 માણસોને ઇન્વાઇટ કર્યા હતા. એમાં મોટા મોટા સ્ટારો, ક્રિકેટરો, રમતવીરો, રાજકારણીઓ, મઠાધીશો એ બધા એને એમાં આમંત્રણ કર્યા હતા. અને એ આમંત્રણ આપે એને જ જવાનું હતું, બાકી કોઈ પણ પ્રજાને ત્યાં જવાનું જ નહીં. કારણ કે બધાય માણસો ઉમટી પડે તો વ્યવસ્થા ન જળવાય. એટલે અયોધ્યાથી 50-50 કિલોમીટર તમામ મુખ્ય રસ્તાઓ ઉપર પોલીસના બૂથ લાગી ગયા હતા. અને અયોધ્યા જાય ત્યાં 10 બૂથ આવે અને બધાય એને રોકે, કોઈ પણ વાહન હેળાવ લે. સિવાય કે આ જેને આમંત્રણ આપ્યું હતું એને ઓનલાઈન પાસ મોકલવામાં આવ્યો હતો. અને આમંત્રણનું કાર્ડ અને ઓનલાઈન પાસ એ ત્યાં અંદર જવા દે, નહીં તો બીજા કોઈને જવાનું. એટલી બધી સિક્યોરિટી ઝેડ પ્લસ નરેન્દ્ર મોદીની સિક્યોરિટી ઝેડ પ્લસ હતી. તેમ ટોટલી બધાને એ એટલી બધી સિક્યોરિટીથી ત્યાં આવ્યું હતું. વાલા બાળકો, આપણી સંસ્થા એ ભારત લેવલે નોંધનીય સંસ્થા ગણાય. આપણને 2 આમંત્રણ આવ્યા હતા. અહીંયા પણ આમંત્રણ આવ્યું હતું અને હૈદરાબાદમાં પણ આમંત્રણ આવ્યું હતું. આમંત્રણ હોય અને એક જ જણો જઈ શકે, આપણે તો મુશ્કેલી કે સાધુ એકલા જઈ ન શકે. જોડવાળાને કોઈને ત્યાં આવવાનું નહીં, 2 કિલોમીટર હાલીને જવાનું. ત્યાં તો જેને આમંત્રણ હોય એને હોતે 2 કિલોમીટર હાલીને જવાનું, ત્યાં કોઈ વાહન એલાવ નહીં. એટલે આપણે બે સંતો, અમે તો જોડ હતી જ એટલે બહુ વાંધો નહોતો. આપણા સંપ્રદાયના પણ ઘણા સંતોને આમંત્રણ મળેલું હતું, પણ એ એનો અર્થ એવો છે કે ઇન્ટરનેશનલ આખા ભારત લેવલની એ સંસ્થા છે અને એની નોંધ લઈ અને ગવર્મેન્ટ અને એ મંદિર એ બંનેનું સંયુક્ત આમંત્રણ હતું. અને એ આમંત્રણ સવારે 9 વાગ્યાથી શરૂ થયું અને લગભગ 2 વાગ્યે પૂરું થયું હતું. એ બધી વિધિ પૂરી હતી, તમામ વિધિ શાસ્ત્ર પ્રમાણે કરાવી હતી અને નરેન્દ્ર મોદી એ વિધિમાં છેઠ સુધી એકદમ વ્યવસ્થિત એણે કર્યું અને છેલ્લે પ્રદક્ષિણા કરી અને ભગવાનને દંડવત કર્યા. આખો માહોલ છે, જુદા જુદા સ્ટેજ બનાવ્યા હતા. એ લગભગ 20-25 સ્ટેજ હોય છે, એમાં 10,000 માણસોની વ્યવસ્થા કરી હતી. અને બધાને LED મોટી મોટી સ્ક્રીનો ત્યાંથી એને આમ કે જોવા મળે. આખું વિધિ હતો, એ વ્યવસ્થિત વિધિ એને ત્યાં નિહાળવાનો બધાને વ્યવસ્થા કરી હતી. હવે 4-5 કલાક સુધી, 9 વાગ્યાથી માંડીને 2 વાગ્યા સુધી 5 કલાકનો ટાઈમ હતો. એટલે વ્યવસ્થા પણ અભૂતપૂર્વની વ્યવસ્થા હતી. આ જે RSSવાળા અને હિન્દુ, હા, વિશ્વ હિન્દુ પરિષદ એ બધી સેવાભાવી સંસ્થાઓએ આ બધું વ્યવસ્થાઓનું કામ ઉપાડી લીધું. ત્યાં બધા બેઠા હતા અને બધાને 2 વાર તો ફૂડના પેકેટ આવી ગયા. બધાને ફૂડનું પેકેટ આવે, દરેક માણસોને આપી જાય. 5-10 મિનિટ પછી આવે, કચરો માત્ર ક્યાંય રહે નહીં, 5 મિનિટ તો બધું સાફ. વળી પાછું ફૂડનું પેકેટ આવે, 2 વખત ફૂડના પેકેટ આવ્યા હતા, 2 વખત બિસ્લેરી બોટલ આવે. અને બધી વ્યવસ્થા બહુ સરસ કરી હતી. અમે શું ખાઈ, આપણે એટલે
એવી સરસ વ્યવસ્થા થઈ હતી અને એ બધાએ ત્યાં મંદિરની પૂજામાં ગર્ભગૃહમાં એક નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્ય યોગી અને ત્રીજા મોહન ભાગવત RSSના જે મુખ્ય છે ત્રણને જ અલાવત, બીજું કોઈ નહીં. અને એ ત્રણ વચ્ચે એમાંય નરેન્દ્ર મોદી એકલા જ વિધિમાં તો આવતા હતા, બાકી બધા એને ક્યારેક ક્યારેક વળી ફૂલ આપે તો ચડાવી દે એટલું. એકલા નરેન્દ્ર મોદી એને પ્રતિષ્ઠા, પણ નરેન્દ્ર મોદીને કહેવામાં આવ્યું કે આ પ્રતિષ્ઠા કરવી છે તો તમારે 3 દિવસ કંઈક વ્રત કરવું પડશે. એટલે નરેન્દ્ર મોદી તૈયાર થઈ ગયા. 3 દિવસનું કીધું હતું તે કે હું 11 દિવસનું કરીશ. નરેન્દ્ર મોદીએ 11 દિવસ, 3 દિવસનું જ આ બધા વિધિવાળાએ કીધું હતું કે તમારે 3 દિવસ કંઈક વ્રત કરવું પડે. શું કરવું પડે એવું કંઈ નહોતું કીધું, પણ નરેન્દ્ર મોદી કે હું ઉપવાસ કરીશ, ખાલી જળ, જળ પૂરતા, જળ જ, હા, નાળિયેરનું પાણી એમ. એટલે નરેન્દ્ર મોદીને કહેવામાં આવ્યું તો નરેન્દ્ર મોદી કે હું 11 ઉપવાસ કરીશ અને 11 દિવસ ભોંય પથારી કરીશ અને 11 દિવસ આવું વ્રત રાખીશ અને મારાથી ભગવાનની પ્રતિષ્ઠા થાય. વાલા બાળકો, આજે આખી દુનિયા છે ને એની અંદર ફર્સ્ટ નંબરના PM છે. નરેન્દ્ર મોદીનો સ્કોર જે વાલા બધા કરતા હોય છે એમાં પહેલા નંબરનો એને લોકપ્રિયતા છે. એવો મોટો માણસ છે, પણ એની શ્રદ્ધા છે એ આપણને, આપણા દિલને પણ હચમચાવી નાખે. એને કેટલી બધી આસ્તિકતા છે. એ જ્યારે પહેલી વખતે અમેરિકામાં ગયા ત્યારે ઓબામા ત્યાંના પ્રેસિડેન્ટ હતા અને એની સાથેનું ભોજન હતું એમાં પોતે ત્યારે લીંબુ શરબત જ પીતા હતા, બીજું કાંઈ નહીં. ત્યારે તો આ ચૈત્રી નવરાત્ર ચાલતા હતા, ઓલા હતા કે ચૈત્રી નવરાત્ર ચાલતા હતા ત્યારે લીંબુનું પાણી. ઓલા બધા મહેફિલ હતા તો એને શરમ ન થઈ કે મને આ આટલા બધા રાજકારણીઓ અને આખી દુનિયાની સત્તા છે એની આગળ બેસીને પોતે પોતાનું વ્રત એમણે ચાલુ રાખે. આ અજબની શ્રદ્ધા છે. આપણે બધા એને પણ એમાંથી એમ કે ઉપદેશ લીધા જેવો છે. આપણે ચાંડલો કરતા હા આબરૂ વધે. અત્યારે કોઈ પણ માણસ છે નરેન્દ્ર મોદીનું નામ પડે તો અમેરિકન ગવર્મેન્ટ પણ રેડ કાર્પેટ એની પાથરે છે. હા, અને એક વખત એનું વિઝા રિજેક્ટ કરી નાખ્યા હતા અને હાવ કે આવવા જ નહોતા દેતા. અને એ બધાય ઓબામા વખતે નરેન્દ્ર મોદી ગયા તો નરેન્દ્ર મોદીને જોવા માટે જેટલો બોલો તેવો એટલા બધા એના રાજકારણીઓ હતા કે ભાઈ અમને ભૂલી ના તો બધા આને પ્રાયોરિટી આપે છે. એવા મોટી એમની ખ્યાતિ છે. અને એ કેવળ ને કેવળ એની જે ધાર્મિકતા, આસ્તિકતા, શ્રદ્ધા અને હિન્દુ ધર્મ પ્રત્યે રિસ્પેક્ટ, ભારત પ્રત્યેનો રિસ્પેક્ટ અને એની જે નિષ્ઠા એને લઈ અને આ બધાય એમ કે જગતમાં એની ખ્યાતિ થઈ છે. અને છતાંય પણ એને ભારત પ્રત્યેનો જે એનો સમર્પિત ભાવ છે એ અજબનો છે. અમને એ બધો પ્રસંગ જોઈ અને એમ થયું કે આવો જો ભાવ આપણને ગુરુકુળ પ્રત્યે આવે તો ગુરુકુળનું કેટલું બધું કામ થઈ જાય. એની જે શ્રદ્ધા છે ને એની જે નિષ્ઠા છે ગુરુકુળ પ્રત્યે, ભારત પ્રત્યેની સમર્પિત ભાવ છે અને હિન્દુ ધર્મ પ્રત્યેનો સમર્પિત ભાવ છે એ અજબનો છે. કે અને ત્યાર પછી તો એ ફંક્શન પૂરું થયું અને બધાએ VIP બધા ત્યાંથી નીકળી ગયા ત્યાં સુધી એ સભા મંડપમાંથી કોઈ બહાર નહીં નીકળવાનું. 5 કલાક સુધી બેઠા હતા તો બધા ધૂંધવાતા હતા કે કેમ જલ્દી બહાર. પણ બોલા બધા ના, બધા અયોધ્યાના રસ્તા બધા બ્લોક, કોઈને જવા ન દે કે આ બધા વ્યા જાય ત્યાર પછી જવા દે. અને ત્યાર પછી એમણે એવું કીધું હતું કે આજ તો કોઈએ અહીંયા રામ મંદિરમાં દર્શન કરવા આવવાનું જ નથી. પણ બીજે દિવસે એને છૂટી મળી હતી તો 3 લાખ માણસો ઉમટી પડ્યા. 3 લાખ માણસો બધે, વ્યવસ્થા પણ ન રહી, બધું બંધ કરી દેવું પડ્યું. અને અત્યારે એ નરેન્દ્ર મોદીએ આ રામ મંદિરની પ્રતિષ્ઠા કરી. નરેન્દ્ર મોદીએ 2 અદ્ભુત કામ એના જીવનમાં કર્યા. એક તો 370ની કલમ છે એને નાબૂદ કરી અને એના કરતાં પણ 370ની કલમ તો હજી હમણાંની 75 વર્ષ પહેલાંની છે, પણ આ તો 500 વર્ષનું છે. 500 વર્ષનો ઇતિહાસ છે એને
એક હાથે ફેરવી નાખ્યો. 500 વર્ષમાં કોઈ કરતાં કોઈ એને આંગળી નહોતું ચીંધી શક્યું. એણે નરેન્દ્ર મોદીએ આ એક શાંતિથી કોઈ પણ કોઈ વિરોધ વિના એમને રામ મંદિરની પ્રતિ અનુમતિ આપી દીધી, ખાતમુહૂર્ત કર્યું અને પ્રતિષ્ઠા પણ કરી દીધી અને રામ મંદિરને વહેતું કરી દીધું. વાલા વિદ્યાર્થીઓ, એમની જે હિન્દુ ધર્મ પ્રત્યેની આસ્તિકતા, એમની જે નિષ્ઠા અને એમનું જે આત્મબળ, એ ખરેખર આપણે બધાએ નોંધવા જેવું છે, હૃદયમાં ધારવા જેવું છે. ભગવાન આપણને પણ મહારાજ પ્રત્યે, ગુરુકુળ પ્રત્યે અને ગુરુકુળના કાર્ય પ્રત્યે એવી નિષ્ઠા કરાવે એવી ઘનશ્યામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ. પૂજ્ય સ્વામી, આપણી વચ્ચે રામ મંદિરના નિર્માણ કાજે નરેન્દ્ર મોદી સાહેબથી માંડીને લાખો કરોડો હિન્દુઓએ આપેલા આત્મસમર્પણને, એ ભાવનાને કારણે જે માહોલ સર્જાયો એની આપણી સમક્ષ રજૂઆત કરી. વાલા વિદ્યાર્થીઓ, પવિત્ર માઘ માસના દિવસો ચાલે છે, આપ સૌ વિદ્યાર્થી મિત્રો માઘ સ્નાન પણ કરો છો. કોમર્સના 159 વિદ્યાર્થી છે, ધોરણ 10ના 110 વિદ્યાર્થી, ધોરણ 9ના 95 વિદ્યાર્થી, સાયન્સ વિભાગમાં 61, 39, ફાઉન્ડેશનમાં 51, કોલેજમાં 17, ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ કુલ 37 જેટલા. ત્યારે આપ જેમ માઘ સ્નાન કરી ઠંડા પાણીનું કષ્ટ સવારમાં સહન કરો છો, સંતો અહીંયા જેટલા સંતો બેઠા છે બધા સંતો માઘ સ્નાન તો કરે જ છે, પણ સાથે સંતોને માઘ માસ દરમિયાન નાના મોટા વ્રત તપ પણ ચાલતા હોય. પૂજ્ય મહંત સ્વામીએ રામ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે નરેન્દ્ર મોદી સાહેબે જે 11 ઉપવાસ કર્યા એમની વાત કરી. વાલા વિદ્યાર્થીઓ, સ્વામી પણ હરિજયંતી હોય, એકાદશી હોય ત્યારે ઉપવાસ કરે છે, માઘ માસ ચાલતો હોય ત્યારે પણ ચાંદ્રાયણ ચાલુ હોય. આપણા પૂજ્ય ગુરુ મહારાજે તો વર્ષો સુધી ધારણા પારણાની સાથે એ માઘ સ્નાન પણ કરેલું, કેટલા વ્રતોનું અનુષ્ઠાન કર્યું છે. અત્યારે આપણી સભામાં ઉપસ્થિત પૂજ્ય સંત વલ્લભ સ્વામી, સ્વામીને અત્યારે ધારણા પારણા ચાલુ છે, એટલે એક દિવસ ઠાકોર જમાડવાના, એક દિવસ ઠાકોર નહીં જમાડવાના. પૂજ્ય પ્રભુ સ્વામી છે, સ્વામીએ અત્યારથી નક્કી કરી લીધું છે કે બ્રહ્મ મહોત્સવ એટલે કે ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ આવશે એના 9 દિવસ અગાઉ માત્ર જળપાન કરીને રહેવાનું, અત્યારથી સંકલ્પ કરી લીધો. પૂજ્ય જ્ઞાનજીવન સ્વામી હોય એક ટાઈમ ભોજન, પૂજ્ય હરિપ્રિય સ્વામી ધારણા પારણા કરે છે, પૂજ્ય ચૈતન્ય સ્વામી એ પણ ચાંદ્રાયણ વ્રત કરે છે, જન્મંગલ સ્વામી ચાંદ્રાયણ કરે છે, રઘુવીર સ્વામી છે ઓફિસની અંદર વિદ્યાર્થીઓ સેવા કરતા હોય એમને ખ્યાલ હોય, સ્વામીને અત્યારે પારાખ વ્રત ચાલુ છે. આપણા બીજા બધા જ સંતો છે એમને ચાંદ્રાયણ ધારણા પારણા આદિક વ્રતો એ ચાલુ છે. ત્યારે એકવાર, આમ તો આજનું વિજ્ઞાન એવું કહે છે કે બ્રેઇન છે એના 50% કોષોનો ઉપયોગ આપણી આંખ કરે છે. કોઈ પણ આ દુનિયામાં સારી ઘટના ઘટે છે ને એ આપણે ક્યારેક જોયેલી હોય, આપણે માઘ સ્નાન કરીએ છીએ એમાં મુખ્ય નિમિત્તો આ સંતો વ્રત તપ અને અનુષ્ઠાન કરે છે એ છે, કારણ કે આપણે જોઈને જ વધારે શીખતા હોઈએ. ત્યારે આવું વ્રત અને અનુષ્ઠાન આપણે કરીએ અને એના નિમિત્તે હરિભક્તોની સેવા અખંડ ચાલુ છે. અત્યારે આ બોર જે દેખાય છે 450 કિલો બોરનો પ્રસાદ એ ગણેશ મંડપ સર્વિસના ગણેશભાઈ તરફથી એ તમામ વિદ્યાર્થીઓને છે, ત્યારે એકવાર એમની સેવાને આપણે તાલીઓના નાદથી વધાવીએ. સાથે વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું રાત્રિ દિવસ જોયા વિના સતત એક એક પ્રશ્નોનું માર્કિંગ કરી કઈ રીતે એનું સોલ્યુશન કરવું, વાલીઓની સાથે કાઉન્સિલિંગ કરવું, ધંધો નાનો છે પણ પોતાનો છે, બિઝનેસ ઇવેન્ટ હોય, ટીચર્સ ડે સેલિબ્રેશન હોય, તમામ વ્યવસ્થાપકોનું શિક્ષકોનું હેન્ડલિંગ, છાત્રાલય અને સ્કૂલની અંદર સહસંચાલક તરીકે જેઓ સેવા બજાવે છે આપણા, અને નાના મોટા ઉત્સવ સમયની અંદર સંતોનું વેણ પડે અને એમના અંગ વળે
એવી સેવા ભાવના જેમના જીવનમાં દ્રઢ છે એવા આપણા જતીન ભગત મહારાજની કૃપાથી એમને ઘરે લક્ષ્મીજીનો અવતાર, લક્ષ્મીજી અવતર્યા છે થોડા દિવસ પહેલાં, ત્યારે એમના અંતરમાં ભાવના થઈ કે મારે તમામ વિદ્યાર્થીઓને ધૂન પ્રસાદના યજમાન તરીકે તેઓ જોડાય છે અને એમણે પણ બહુ મોટી રકમની સેવા કરી છે, ત્યારે એકવાર એમની સેવાને પણ આપણે તાલીઓના નાદથી વધાવીએ. અહીંયા હોય અને જો સાંભળતા હોય તો પૂજ્ય ગુરુ મહારાજ પાસે આવશે, થોડુંક સૂતકને એવા નિયમ હોય પણ પૂજ્ય સ્વામી ગુરુ મહારાજ એમને આશીર્વાદ રૂપે હાર પહેરાવી મહારાજની મૂર્તિ અર્પણ કરી, પ્રસાદ અર્પણ કરી અને રૂડા અંતરના આશીર્વાદ પાઠવશે. સાથે એવા જ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર અભ્યાસ કરતા એવા બે વિદ્યાર્થીઓ રંગારિયા ગનિયતભાઈ નરસિંહભાઈ અને વિઠલાણી જક્ષિત, આ બંને વિદ્યાર્થીઓએ પણ આજના દિવસે સેવા નોંધાવી છે, ત્યારે એ બંને વિદ્યાર્થીઓનું પણ સમર્પણ છે. સાથે ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા રૂમ નંબર 20માં રહેતા એવા વિદ્યાર્થીઓ ગાડિયા ભૂમિલ, ગાડિયા રિધમ, ત્રાડા તીર્થ, સાકરવાડિયા નીરજ, ગોલ ઓમ, રાછડિયા પ્રિન્સ, જાંબુકિયા રાજ, નામ બોલું એ વિદ્યાર્થીઓ બે મિનિટ માટે ઊભા થઈ જશે, કોલાડિયા અંશ, સખિયા ધ્રુવ, પીઠડિયા હેત, સાબલપરા શુભ, ગોટી પ્રિન્સ, ગોહિલ મનીષ, દુધાત્રા દિશાંત, માંડવિયા જતીન, આ વિદ્યાર્થીઓએ ઠાકોરજી અને સંતોને થાળ એ ગઈકાલે રવિવારનો દિવસ હતો ત્યારે એમના તરફથી ઠાકોરજી અને સંતોને થાળ હતા, ત્યારે એકવાર આ તમામ વિદ્યાર્થીઓની હૃદયની ભાવનાને આપણે વધાવીએ. ત્યારે અમેરિકાથી જે હરિભક્તો પધાર્યા છે એમના વિશે પૂજ્ય હરિપ્રિય સ્વામી આપણને માહિતગાર કરશે. વાલા વિદ્યાર્થીઓ, આજે આપણી સભામાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજનો કૃપાપાત્ર પરિવાર વર્ષોથી વડોદરાની બાજુમાં માણેજા ગામ છે ત્યાં આ ભક્તો બધા રહેતા, અત્યારે તો એ બધા જ પરિવારજનો અમેરિકા કેલિફોર્નિયામાં વર્ષોથી નિવાસ કરીને રહે છે. શાસ્ત્રીજી મહારાજ જ્યારે યાત્રા ટ્રેન લઈને જતા ત્યારે ત્યાં માણેજા યાત્રા ટ્રેનનો સ્ટોપ સ્ટેશન રાખ્યો હોય, 1000 જેટલા હરિભક્તો હોય તો એ બધાને આ પરિવારજનો ભોજન કરાવે, દર્શનની વ્યવસ્થાઓ કરે, સંતોના ઉતારા માટેની તમામ સેવાઓ કરે. વાસુદેવભાઈ પટેલ, વાલા વિદ્યાર્થીઓ, આપણે અહીંયા ગુરુ પૂર્ણિમા ઉત્સવ આપ બધા સાક્ષી છો, બહુ મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી ગામડે શહેરોમાંથી હરિભક્તો આવતા હોય, લગભગ આ વર્ષે 29મો ગુરુ પૂર્ણિમા મહોત્સવ એમના તરફથી હતો. 29 વર્ષથી વાસુદેવભાઈ પટેલ એમના સુપુત્ર રાકેશભાઈ પટેલ અમેરિકાની અંદર કોમ્પ્યુટર એન્જિનિયર તરીકે એમના દીકરા સેવા આપે છે. ત્યાં હમણાં કેલિફોર્નિયાની અંદર આપણું ગુરુકુલ શરૂ થયું, પૂજ્ય મહંત સ્વામી પ્રતિષ્ઠા ઉત્સવમાં પધારેલા, એ ગુરુકુલ નિર્માણની અંદર પણ વાસુદેવભાઈ, એમના સુપુત્ર રાકેશભાઈ વગેરે પરિવારજનોની સેવા ખૂબ મોટી છે. અહીં આ માતૃ સંસ્થામાં ગુરુ પૂર્ણિમા ઉત્સવના યજમાન તો હોય, બ્રહ્મસત્રમાં પણ તેઓ યજમાન તરીકે જોડાતા હોય. માતૃ સંસ્થા રાજકોટ ગુરુકુલ એના હૃદયમાં, એમાં ગુરુ મહારાજ અને મહંત સ્વામી એમને રાજી કરવાનું તાન 2 વર્ષ પહેલાં અહીંયા લાઈવ પ્રસારણ સવારની કથા થતી હોય, થોડું રિઝલ્ટ સારું ન આવતું હોય, છે જે વાત થઈ કે આપણે આ કેમેરો બદલાવીએ, તો વિઝન વિભાગની અંદર વાત કરી, અત્યારે જે આ લાઈવ પ્રસારણમાં આપણે કેમેરો વાપરીએ છીએ 3.5 લાખ રૂપિયા એમણે મોકલ્યા અને આ કેમેરો આપણે વસાવ્યો. દરરોજને માટે સવારની કથા અહીંથી થતી હોય તો પરિવારજનો ત્યાં વિદેશમાં બેસીને આ સત્સંગનો લાભ લેતા હોય. હમણાં ચાતુર્માસની અંદર સંતોના નિયમની વાત કરી. ભલા વિદ્યાર્થીઓ અમેરિકામાં રહેતા હોય, થોડા વર્ષો પહેલાં અમેરિકા ગયા હતા ત્યારે ગુરુ મહારાજ સંતો એમને ત્યાં પધરામણી કરી, તો એમણે એવું નિયમ લીધેલું કે ભગવાનની મૂર્તિનું ચિંતવન કરતાં કરતાં
એક ટાઈમ જમવાનું, અને જમવાનું શું તો બાજરાનો રોટલો અને પાણી. અને ભગવાનની મૂર્તિ ભૂલાઈ જાય, સ્મૃતિ ભૂલાઈ જાય તો પછી ઊભું થઈ જવાનું. પછી બીજે દી બપોરે અમેરિકામાં રહેવાનું, બાજરાનો રોટલો ને પાણી જમે એમાં ભગવાનનું સ્મરણ કરવાનું, ભૂલાઈ જાય તો બીજે દિવસે પાછું. પછી એક કોળિયો મોઢામાં નહીં મૂકવાનો. આવા ભગવાનના ભક્ત, આવી સેવાઓ, આવું ભજન, માત પિતાની સેવા એમણે એટલી અનન્ય ભાવે મહિમાપૂર્વક કરી ત્યારે વાસુદેવભાઈને વિનંતી કરું. ગુરુ મહારાજના શુભાશીર્વાદ એમની પર કાયમને માટે રહ્યા છે. સ્વામી ઘનશ્યામ મહારાજની પ્રસાદીનો હાર પહેરાવશે. માણેજાની અંદર અત્યારે એમના પિતા વગેરેએ, પરિવારજનોએ મંદિર વગેરે તૈયાર કર્યા. આજે ત્યાં પણ સેવા પૂજા પરિવારજનો તમામ પ્રકારની કરતા હોય, અને સંસ્થાની અંદર ખૂબ મોટી સેવા છે. એમની સાથે જ અમારે મહેન્દ્રભાઈ પટેલ, તમારી જેમ રાજકોટ ગુરુકુલની અંદર તેઓ પણ ભણ્યા, આ પરિવારજનોએ ખૂબ સેવા કરી, સંતોષ શાસ્ત્રીજી મહારાજ, ગુરુ મહારાજને રાજી કર્યા છે. મહેન્દ્રભાઈને પણ વિનંતી કરું, તેઓ પણ સ્વામીના આશીર્વાદ લેવા માટે પધારશે. સાથે અમેરિકાથી હસમુખભાઈ ચૌહાણ પણ પધાર્યા છે, તેઓને વિનંતી કરું, તેઓ પણ પૂજ્ય ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે પધારશે. આ ભક્તો વિદેશની ભૂમિમાં રહી સત્સંગ રાખી અને આ માતૃ સંસ્થાનું સદાયને માટે તન મન ધનથી સેવા સમર્પણ કરી શુભાશીર્વાદ મેળવી રહ્યા છે. ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આવા પવિત્ર સેવા કાર્યોની અંદર આ બધા જ ભક્તો પોતાની પુણ્ય કુમાઈરૂપ સંપત્તિ અર્પણ કરી સંતો ભક્તોને રાજી કરે છે. ભગવાન એ પરિવારજનોને સત્સંગ સેવા ભક્તિનું વિશેષ બળ અર્પણ કરે એવી ઠાકોરજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આજના દિવસે જે વિદ્યાર્થીઓના જન્મદિવસ છે તેઓ પણ ગુરુ મહારાજના આશીર્વાદ લેવા માટે પધારશે. ધોરણ 10ની અંદર અભ્યાસ કરતા મજીઠિયા સ્મિત પારસભાઈ તથા ધોરણ 10માં અભ્યાસ કરતા ઠુમર શ્યામ અશોકભાઈ બંને વિદ્યાર્થીઓ ગુરુ મહારાજ પાસે પધારશે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. વિદ્યાર્થીઓને વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મ વિદ્યામાં ભગવાન સદાય અગ્રેસર વધારતા રહે એવી પ્રાર્થના કરીએ. શ્રીપતિં શ્રીધરં સર્વદેવેશ્વરં નારાયણ નીલકંઠં વજે. રંગારિયા કૈનાથ નરસિંહભાઈને વિઠલાણી જક્ષિત હોય તો પૂજ્ય ગુરુ મહારાજ પાસે આશીર્વાદ ગ્રહણ કરવા માટે આવશે. પૂજ્ય સ્વામી એમણે સેવા કરી છે નિમિત્તે પુસ્તક અર્પણ કરી અને અંતરના રૂડા આશીર્વાદ પાઠવશે. અત્યારે નિયમ ચેષ્ટાના ગાન સાથે સંતોના હસ્તે પ્રસાદ ગ્રહણ કરીશું. પ્રથમ શ્રી હરિ ને રે ચરણે શીશ નમાવો નૌતમ લીલા રે નારાયણની ગાવો મોટા મુનિવર રે એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન સાધી રે ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સહજ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમની સુનતા સજની રે બીક મટાડે જમની ગાવું હે તેરે હરિ ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સહજ સ્વભાવે રે બેટા હોય હરી જારે તુલસીની માળા રે કર લે ફેરવે ત્યારે રમુજ કરતા રે રાજીવ નેણ રૂપાળા કોઈ હરિજનની રે માગી લઈને માળા બેવડી રાખી રે બબે મણિકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે રમુજ કરીને હસતા બેડી કરે
હરી રે માળા કરમા ગસ્તા ચારિક નીચી રે નેત્ર કમળ ને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે લીલા નટના ઘર ની સુનતા સુખડું રે આપે સુખ સાગર ની નેત્ર કમળ ને રે રાખી ઉગાડા ક્યારે ધ્યાન ધરી ને રે બેસે જીવન બારે ક્યારેક ચમકી રે ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે સભા ભરાઈ બેસે સંત ધરી જન રે સામો જોઈ રહે છે ધ્યાન ધરી ને રે બેઠા હોય હરિ પોતે સંત હરી જન રે તૃપ્ત ન થાય જોતે સાધુ કીર્તન રે ગાય વજાણી બાજા તેમને જોઈ રે મગન થાય મહારાજા તેમની ભેળા રે ચપટી વજાણી ગાય સંત હરી જન રે ગિરકી રાજી થાય ક્યારેક સાધુ રે ગાય વજાણી તાળી ભેળા ગાય રે તાળી દૈવન માળી આગળ સાધુ રે કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કથા વચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુ નામી ખસતા આવે રે પ્રેમાનંદ ના સ્વામી મનુષ્ય લીલા રે કરતા મંગલકારી ભક્ત સભા મારે બેઠા ભવહારી જેને જોતા રે જાય જગ આસક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે વાર્તા કરતા ભારી હરિ સમજાવે રે નિજ જન ને સુખકારી યોગ ને સાંખ્ય રે પંચરાત્ર વેદાંત એ શાસ્ત્ર નો રે રહસ્ય કહે કહે ખાંત જારે હરિજન રે દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે પૂજા બહુવિધ લાવે જાણી પોતાના રે સેવક જન અવિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખ રાશિ ભક્ત પોતાના રે તેને શ્યામ સુજાણ ધ્યાન કરાવી રે ખેંચે નાણી પ્રાણ ધ્યાન માથી રે ઉઠાડે નિજ જન ને દેમાં લાવે રે પ્રાણ ઇન્દ્રિય મન ને સંત સભા મારે બેઠા હોય અવિનાશ કોઈ હરિજન ને રે કેળવો હોય પાસ પહેલી આંગળી રે નેત્ર તણી કરી સાન પ્રેમાનંદ કહે રે સાધ કરે ભગવાન મોહનજીની રે લીલા અતિ સુખકારી આનંદ આપે રે સુનતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે કરે મુનિવર સાથે ગુચ્છ ગુલાબ ના રે જોડે છે બે હાથે શીતળ જાણી રે લીંબુ હાર ગુલાબી તેને રાખે રે આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે રાજી પામા હોય વાતો કરે રે કથા વંચાય તો એ સાંભળે કીર્તન રે પોતે કઈક વિચારે પૂછવા આવે રે જમવાનું કોઈ ત્યારે હાર ચડાવે રે પૂજા કરવા આવે તેના ઉપર રે બહુ ખીચીરી સાવે કથા સાંભળતા રે હરે હરે કહી બોલે મર્મ કથા નો રે તુણી મગન થઈ ડોલે બાન કથા મારે બીજી ક્રિયા માય ક્યારેક અચાનક રે જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે પોતાને જળ તેની થોડુંક હસે રે ભક્ત સમૂહ જોઈ બેની એમ હરિદ રે આનંદ રસ વરસાવે એ લીલા રસ રે જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે મનુષ્ય વિગ્રહ ધારી થયા મનોહર રે મોહન મનુષ્ય જેવા રૂપ અનુપમ રે નિજ જન ને સુખ દેવા ક્યારેક ઢોલીએ રે બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે ચકડે પૂરણ કામ ક્યારેક ગુદડું રે ઓછાડે સહી તે પાથર્યું હોય રે તે પર બેસે પ્રીતે ક્યારેક ઢુલિયા રે ઉપર તકિયો વાળી તે પર બેસે રે શ્યામ પલાઠી વાળી કણુક બેસે રે તકિયો ટીંગણ લઈને ક્યારેક ગોઠણ રે બાંધે ખેંચ લઈને ક્યારેક રાજી રે થાય અતિશય આલી સંત હરિજન ને રે ભેટે બાતમાં ગાલી ક્યારેક માથે રે લઈને લે બે હાથ છાતી માહી રે ચરણ કમળ દે નાથ ક્યારેક આપે રે હાર તો રાગીર ધારી ક્યારેક આપે રે
અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક આપે રે, પ્રસાદી ના થાળ પ્રેમાનંદ કરે રે, ભક્ત તણા પ્રતિપાળ એવા કરે રે, ચરિત્ર પાવન કારી સુખજી સરકારે, ગાવે નિત્ય સંભારી ક્યારેક જીભને રે, દાંત તળે દબાવે ડાબે જમણે રે, પડખે સહજ સ્વભાવે છીજર આવે રે, ત્યારે રૂમાલ લઈને છીક ખાય રે, મુખ પર આડો દઈને રમુજ આણી રે, હસે અધી ઘનશ્યામ મુખ પર આડો રે, રૂમાલ દઈ સુખ ધામ ક્યારેક વાતો રે, કરતા થકા દેવ છેડે રૂમાલને રે, વરદેવાની ટેવ અતિ દયાળુ રે, સ્વભાવ છે સ્વામીનો પર દુઃખ હારી રે, વારી બહુ નામીનો કોઈને દુખ્યો રે, દેખી ન કમાય દયા આણી રે, અતિ આકડા થાય અનધન વસ્ત્ર રે, આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે, દેખી વાન જ વાળે ડાબે ખંભે રે, ખેસાળ સોડે નાખી ચાલે જમણા રે, કરમા રૂમાલ રાખી ક્યારેક ડાબો રે, કરકડ ઉપર મેલી ચાલે વાલો રે, પ્રેમાનંદ નો હેલી નિત નિત નૌતમ રે, લીલા કરે હરિરાય ગાતા સુનતા રે, હરિજન રાજી થાય સહજ સ્વભાવે રે, ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે, બોલાવે બહુ વાલે ક્યારેક ઘોડે રે, ચડવું હોય ત્યારે ક્યારેક સંધને રે, પીરસવા પધારે ત્યારે ડાબે રે, ખંભે ખેસને આણી ખેસને બાંધે રે, ખેડ સંગાતે તાણી પીરસે લાડુ રે, જલેબી ઘનશ્યામ જણસ જમ્યાની રે, લઈ લઈ તેના નામ ફરે પંથક મારે, વારંવાર મહારાજ સંત હરિજનને રે, પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે, અધી ગણી પીરસતા કોઈના મુખ મારે, આપે લાડુ હસતા પાછલી રાત્રિ રે, ચાર ઘડી રહે જ્યારે દાતણ કરવા રે, ઉઠે હરિ તે વારે નાવા બેસે રે, નાથ પલાટી વાળી કરલે કળશો રે, જળ ઢોળે વન માળી કોરે વસ્ત્રે રે, કરી શરીર ને લુવે પ્રેમાનંદ કહે રે, હરિજન સર્વે જોવે રૂડા શોભે રે, નાઈને ઉભા હોવે વસ્ત્ર પહેલું રે, સાથળ વચ્ચે ની ચોવે પગ સાથળ ને રે, લુઈને સારંગ પાણી કોરા ખીસને રે, પહેરે સારી પેટ તાળી ઓડી ઉપરણી રે, રેશમી કોરની વાલો આવે જમવા રે, ચાકડીએ ચડી ચાલે માથે ઉપરણી રે, હોળી બેસે જમવા કાન ઉગાડા રે, રાખે મુજને ગમવા જમતા ડાબા રે, પગની પલાઠી વાળી તે પર ડાબો રે, કરમે લે વન માળી જમણા પગને રે, રાખી ઉભો શ્યામ તે પર જમણો રે, કરમે લે સુખ ધામ રૂડી રીતે રે, જમે દેવના દેવ વારે વારે રે, પાણી કિધાની ટેવ જણસ સ્વાદુ રે, જણાય જમતા જમતા પાસે હરિજન રે, બેઠા હોય મન ગમતા તેમને આપી રે, પછી પોતે જમે જમતા જીવન રે, હરિજન ને મન ગમે ફેરવે જમતા રે, પેટ ઉપર હરિ હાથ ઓળખાર ખાય રે, પ્રેમાનંદ નો નાથ ચડો કરે રે, મોહન તૃપ્ત થઈને દાંતને ખુદરે રે, સળી રૂપાની લઈને મુખવાસ લઈને રે, ઢોલીએ બિરાજે પૂજા કરે રે, હરિજન હેતે જાજે પાપણ ઉપર રે, આટો લઈ અલબેલો ફેટો બાંધે રે, છોગુ મેલી છેલો વર્ષા ઋતુ રે, શરદ ઋતુ ને જાણી ગેલા નદી ના રે, નિર્મળ નીર ખાણી સંત હરિજન ને રે, સાથે લઈને શ્યામ ના વધારે રે, ગેલે પૂરણ કામ બહુ જળ ક્રીડા રે, કરતા જળ મા નાય જળ મા તાળી રે, દઈને કીર્તન ગાય નાઈને બારા રે, મિશ્રી વસ્ત્ર પહેરી ગોળે બેસી રે, ઘેરાવે રંગ લેરી પાવન યશને રે, હરિજન ગાતા આવે જીવન જોઈને રે, આનંદ પૂર્ણ સમાવે ગઢપુર વાસી રે, જોઈને જગ આધાર સુફળ કરે છે રે, નેડા વારંવાર આવી બિરાજે રે, ઓસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે, પ્રેમાનંદ ના સ્વામી નિજ સેવક ને રે, સુખ દેવાને કાજ પોતે પ્રગટ્યા રે, પુરુષોત્તમ મહારાજ ફળી
કરિયા માજી રે સભા કરી બી રાજે પૂરણ શશી રે પુડગણ માં જેમ છાજે બ્રહ્મરસ વરસી રે તૃપ્ત કરે હરિજન ને બોડે રાત્રે રે જમી શ્યામ શુદ્ધ અન ને બે આંગળીઓ રે તિલક કર્યા ની પેરે બાલ વચ્ચે રે ઉભી રાખી ફેરે સુતા સુતા રે માળા માગી લઈને જમણે હાથે રે ચિત ફેરવે ચિત દઈને ભૂલ ન પડે રે કેદી એવો નિયમ ધર્મ કુવરની રે સહજ પ્રકૃતિ એમ વર્ણી મારે કોયડા હોય મુનિરાય કોઈ અજાણે રે લગાર અડી જાય ત્યારે ફળકી રે જાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે સેવક ને સુખધામ એવી લીલા રે હરિની અનંત અપાર મેં તો ગાય રે કાંઈક મતિ અનુસાર જે કોઈ પ્રીતે રે શીખે સુણે ગાશે પ્રેમાનંદ નો રે સ્વામી રાજી થાશે આવો શ્યામ સનેહી સુંદર વર જો હું વાલ જતન કરીને જીવન મારા જીવ માહી તો વાલ ચિન્હ અનુપમ અંગો અંગના સુરતે સંભારો વાલ નભિષિક નિરખી નૌતમ મારા પૂર માં ઉતારો વાલ કરુણ કમળ સમ જુગલ ચરણ ની શોભા અતિ સારી વાલ ચિંતવન કરવા આતુર અતિ માન વૃદ્ધિ મારી વાલ પ્રથમ તે ચિંતવન કરું સુંદર સોળે ચિહ્ન વાલ પૂર્વ રેખા ઓપી રહી અતિશય નવીન વાલ અંગૂઠા આંગળી વચ્ચે થી નીસરી ને આવી વાલ પાણી ની બે કોરે જોતા ભક્ત ને મન ભાવી વાલ જુગલ ચરણ માં કહું મનોહર ચિહ્ન તેના નામ વાલ શુદ્ધ મને કરી સંભરતા નાશ પામે કામ વાલ કષ્ટ કોણ ને ઉર્ધ્વ રેખા સ્વસ્તિક જાંબુ જવ વાલ વજ્ર અંકુશ કેતુ ને પદ્મ જમણે પગે નાવ વાલ ત્રિકોણ કળશ ને ગોપદ સુંદર ધનુષ ને મીન વાલ અર્ધ ચંદ્ર ને વ્યોમ સાત છે ડાબે પગે ચિહ્ન વાલ જમણા પગ ના અંગૂઠા ના નખ માહી ચિહ્ન વાલ તે તો નિરખે છે કોઈ ભક્ત પ્રીતિએ પ્રવીણ વાલ તેજ અંગૂઠા ની બારે તિલ એક નૌતમ ધારુ વાલ પ્રેમાનંદ કહે નિર્ભુ પ્રીતે પ્રાણ લઈ વાલ મારા વાલા ને નહીં રે વિસારું રે શ્વાસ ઉશ્વાસે તે નિત્ય સંભારું રે પડ્યું મારે સહજાનંદ જી શુપાનું રે હવે હું તો એમ કરી રાખીશ છાનું રે આવ્યું મારે હરિવર વર વાનું
સહજાનંદ સ્વામી મહારાજની જય. બંધુ સહજાનંદ રસરૂપ અનુપમ સાર ને રે લોલ, જેને બજતા છૂટે બંધ કરે ભવ પાર ને રે લોલ. સમરૂ પ્રગટ રૂપ સુખધામ અનુપમ નામ ને રે લોલ, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લોલ. જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ ન લહે રે લોલ, જેને શેષ સહસ્ર મુખ ગાય નિગમ ને તી કહે રે લોલ. વર્ણવ સુંદર રૂપ અનુપ જુગલ ચરણે નમી રે લોલ, નકશિક પ્રેમ સખી નાનાથ રહો ઉર મારમી રે લોલ. આવ મારા મોહન મિટડા લાલ કે જો તારી મૂર્તિ રે લોલ, રતન કરી રાખો રસિયા રાજ વિસારો નહીં ઉરતી રે લોલ. મન મારું મોયું મોહન લાલ પગલડીની વાત મારે લોલ, પ્રકૃતિને બાણે શ્યામ કાળજ મારા કોરિયા રે લોલ, નેણ તારે પ્રેમ સખી નાના કે ચિત્ત મારા ચોરિયા રે લોલ. વાલ મને વસકી દી વ્રજરાજ વાલપ તારા વાલ મારે લોલ, મન મારું તલકે જો આકાશ કે બકડી છે ગાલ મારે લોલ. વાલ તારી નાસિકા નમણી નાથ અદર ભીમલાલ છે રે લોલ, છેલ મારા પ્રાણ કરું કુરબાન જોયા જેવી ચાલ છે રે લોલ. વાલ તારા દંત દાડમ ના બીજ ચતુરાઈ ચાવતા રે લોલ, વાલ મારા પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતા રે લોલ. વાલ તારે હસવે હરાણું ચીત બીજું હવે નવ ગમે રે લોલ, મન મારું પ્રેમ સખી નાનાથ કે તમ કેડે બમે રે લોલ. રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રેખા વળી રે લોલ, વાલ મારું મનડું મળવા ચાય કે જાય ચિંદડું ચડી રે લોલ. વાલ તારી જમણી ભુજાને પાસ રૂડા દિલ ચાલ છે રે લોલ, વાલ તારા કંઠ વચ્ચે દિલ એક અનુપમ સાર છે રે લોલ. વાલ તારા ઉરમા વિન ગુણહાર જોઈ નેણા ઠરે રે લોલ, વાલ તે તો જાણે પ્રેમી જન જોઈ નિત ધ્યાન ધરે રે લોલ. રસિયા જોઈ તમારું રૂપ રસિક જન ઘે લડા રે લોલ, આવો વાલ પ્રેમ સખી નાનાથ સુંદર વર છે લડા રે લોલ. વાલ તારી પૂજા જુગલ જગદીશ જોઈને જાઉં વારણે રે લોલ, કરના લટકા કરતા લાલ આવોને મારે બારણે રે લોલ. વાલ તારી આંગળીઓની રેખા નખમણી જોઈને રે લોલ, વાલ મારા ચિત્ત મારા કો ચોરી કહું નહીં કોઈને રે લોલ. વાલ તારા ઉરમા અનુપમ છાપ જોવાને જીવ આકડો રે લોલ, વાલ મારે હૈડે હર ઘન માય જાણું જે હમણા મળો રે લોલ. વાલ તારો ઉદર અતિ રસ રૂપ શીતળ સદનાથ જી રે લોલ, આવોરા પ્રેમ સખી ના પ્રાણ મળું ભરી બાત જી રે લોલ. વાલ તારી મૂર્તિ અતિ રસ રૂપ રસિક જોઈને જીવે રે લોલ, વાલ એ રસ ના ચાખણ હાર કે છાંચ તે નવ પીવે રે લોલ. વાલ મારે સુખ સંપદ તમે શામ મોહન મન ભાવતા રે લોલ, આવો મારે મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રે લોલ. વાલ તારું રૂપ અનુપમ ગૌર મૂર્તિ મન મા ગમે રે લોલ, વાલ તારું જોગન જોવા કાજ કે ચિત ચરણે નમે રે લોલ. આવો મારા રસિયા રાજીવને મરમ કરી બોલતા રે લોલ, આવો વાલા પ્રેમ સખી ના સેણ મંદિર મારે ડોલતા રે લોલ. વાલ તારું રૂપ અનુપમ નાથ ઉદર શોભા ગણી રે લોલ, ત્રિવળી જોવું સુંદર છેલ આવને ઓરા અમ બણી રે લોલ. વાલ તારી નાભિ નવતમ રૂપ ઊંડી અતિ ગોળ છે રે લોલ, કટિલંક જોઈને જાદવ રાય કે મન રંગ ચોળ છે રે લોલ. વાલ તારી જંગા જુગલ ની શોભા મન માં જોઈ રહું રે લોલ, વાલ નિત નિરખું પિંડી ને પાણી કોઈને નવ કહું રે લોલ. વાલ તારા ચરણ કમળ નું ધ્યાન દરુ અતિ હેત મારે લોલ, આવો વાલ પ્રેમ સખી ના નાથ રાખું મારા ચિત્ત મારે લોલ. વાલ તારા જુગલ ચરણ રસ રૂપ વખાણું વાલ મારે લોલ,
વાલા અતિ કોમળ અરુણ રસાળ ચોરે ચિત ચાલ મારે લોન વાલા તારે જમણે અંગૂઠે તિલ કે નખ માચી નચે રે લોન વાલા છેલી આંગણીએ દિલ એક જોવાને મન દીન છે રે લોન વાલા તારા નખની અરુણતા જોઈ શશી કળા ક્ષીણ છે રે લોન વાલા રસ ચોર ચકોર જે ભક્ત જોવાને પ્રવીણ છે રે લોન વાલા તારી ઉર્ધ્વ રેખા માચી રહો કરી વાસ ને રે લોન માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોન માગે પ્રેમ સખી કર જોડી દેજો ધન દાસ ને રે લોન ઓઢે પ્રભુ સકલ મુનિ કેશા ઓઢે પ્રભુ સકલ મુનિ કેશા સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા અક્ષર પર આનંદ ઘન પ્રભુ કિયો હે ભૂ પર ઠા જેહિ મિલત જન તરત માયા જેહિ મિલત જન તરત માયા લહત અક્ષર ધામ પોઢે પ્રભુ લહત અક્ષર ધામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા શારદ શેષ મહેશ મહામુનિ જપત જેહિ ગુણગ્રા જાસ પદ રજ શીશ ધરી ધરી જાસ પદ રજ શીશ ધરી ધરી હોવત જનનિષ્કામ પોઢે પ્રભુ હોવત જનનિષ્કામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા પ્રેમ કે પર્યંક પર પ્રભુ કરત સુખ આરા મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુન મુક્તાનંદ નિજ ચરણ ડિગ ગુન ગાવત આઠો જામ પોઢે પ્રભુ ગાવત આઠો જામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સ્વામી નારાયણ દિવ્ય મૂર્તિ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સંતન કે વિશ્રામ પોઢે પ્રભુ સકલ મુનિ કેશા પોઢે પ્રભુ સકલ મુનિ કેશા શ્યામ તમે સાચું નાણું
મહારાજની જય.